संजय उवाच इत्यर्जुनं वासुदेवस्तथोक्त्वां श्वकं रूपदर्शया भूयम् आश्वासयामास च भीतमेनं भूत्वा पुनः सौम्य वपुर्महात्मा। સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. अर्जुन उवाच दृष्टेदं मानुषं रूपं तव सौम्यं जनार्दन इदानीमस्मि संवृत्तः सचेताः प्रकृतिं गतः. ભગવાન કૃષ્ણ તેમના રૂપમાં દર્શન થયું ત્યારે તેને કહ્યું, જનાર્દન, દર્શન માણસ થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. શ્રી ભગવાનુવાચ સુદુર્દર્શમિદં રૂપં દ્રષ્ટવાંસि યન્મમ દેવાપ્યસ્ય રૂપસ્ય નિત્યં દર્શનકાંક્ષિણઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. નાહં વેદેન તપસા ન દાનેન ચેજયયા શક્ય એવં વિધો દ્રષ્ટું દ્રષ્ટવાંસि મામ યથા. તો દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાભ્યાનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતા નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. ભક્ત્વાં ત્વનન્યા શક્યં અહમેવં વિધોર્જુન જ્ઞાતુ દૃષ્ટું ચ તત્ત્વેન પ્રવિષ્ટુ ચ પરંતપ. હે અર્જુન, માત્ર ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત્કર્મ કૃત મત્પરમો મદ્ભક્તઃ સંગવર્જિતઃ નિર્વૈરઃ સર્વભૂતેષુ યઃ સમામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપ યોગ નામ એકાદશોऽધ્યાયઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે તમે બધા બેકગ્રાઉન્ડ નોઇઝનું ધ્યાન રાખજો, કરી દેજો અને આપણે શરૂઆત કરી દઈએ આપણા સેશનની. તમે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું છે? યસ, થેન્ક યુ. ઓકે, વેલકમ, બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા મને આટલો પ્રેમ આપી રહ્યા છો. થેન્ક યુ સો મચ. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને એમની કૃપા, એમની અનુકંપા માટે આપણે એમને વિનંતી કરીએ કે ભગવાન તમારો હાથમાં આમાં જેમ તમે ધ્રુવ મહારાજને શંખ અડાડીને બુદ્ધિયોગ આપો છો, તો પ્રભુ અમને પણ બુદ્ધિયોગ આપજો કે અમે આ તમારું જ્ઞાનને સમજી શકીએ.
શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય. ઓકે, ભગવાનના શાશ્વત પદ શિલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, નામની સદાસ પ્રભુજી, બધાના ચરણોમાં આપણે વંદન કરી અને આપણે મંગળાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગુણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગુણ લલિતા શ્રી વિશાખાન વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન, વેલકમ. બધા એક વખત અનમ્યુટ કરીને હરે કૃષ્ણ જોશથી બોલી જાઓ. ચલો હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ તમે પ્રભુ. હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ઓકે, હવે બીજા કોઈ કો-હોસ્ટ આપણા નથી ને? આવી ગયા ને બધા? ઓકે, થેન્ક યુ. જો તમે પણ આ બધી નાની નાની સેવાઓ કરી શકો છો, પ્લીઝ તમે આ વોલેન્ટરી સેવાઓ માટે આગળ આવો. એડમિનની સેવાઓ છે, જો મેસેજ કરવાની આવી નાની નાની સેવાઓ પણ છે. જો આપણા ગ્રુપની અંદર મેસેજ કરવાનો હોય છે, બરાબર, જ્યારે ચેપ્ટર હોય એ દિવસે મેસેજ કરવાનો હોય, અનુવાદની સેવા કોણ લેશે, શ્લોક પઠન કોણ લેશે, આ બધું મેનેજ કરવાનું હોય. તો આ બધી પણ સેવા છે. હું તો કરું છું, મને કોઈ પ્રોબ્લેમ પણ નથી અને મેનેજ થઈ જાય છે. પણ તમે કરશો તો તમને ધીમે ધીમે ભાવ આવશે કે નહીં, મારી થોડીક જવાબદારી છે. આવું કરશો ને તો ધીમે ધીમે તમે એટેચ થઈ શકશો કૃષ્ણ સાથે, બરાબર. તો આવી બધી સેવાઓ માટે તમે આગળ આવો જરૂર. ઓકે, ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે વિશ્વરૂપ દર્શન. ભગવાન અર્જુનને વિશ્વરૂપ બતાવે છે, બરાબર. હવે વિશ્વરૂપ શું કામ બતાવે છે? અર્જુનને તો આમ તો ઓલરેડી ભગવાન ઉપર શ્રદ્ધા છે, તો ભગવાનના ભક્ત છે, બરાબર. અને આગળ કઈ પણ દીધું કે ભગવાન તમે પરમધામ છો, તમે તો પરમ પવિત્ર છો, આ બધી ચર્ચાઓ થઈ ગઈ. એટલે એને તો એટલો કઈ ખાસ ડાઉટ નથી કે ભગવાન તમે સાચું તો બોલો છો ને, કઈ ખોટું તો નથી ને, ચલો બતાવો. તો એવું તો કઈ છે નહીં. તો વિશ્વરૂપ બતાવવાના આપણે 3 કારણોની ચર્ચા લેવલ 1 માં કરતા હોઈએ છીએ, બરાબર. તો હું આશા રાખું છું કે તમને બધાને ખ્યાલ હશે. તો તમે લોકો હેન્ડ રેઝ કરો અને મને આ ભગવાન વિશ્વરૂપ શું કામ બતાવે છે એના 3 કારણો જણાવો પ્લીઝ. ખાલી 2 જ હેન્ડ રેઝ છે, 4 હેન્ડ રેઝ થઈ ગયા છે. થેન્ક યુ. કોમલ, જે લોકો નથી બોલતા ને એ લોકોએ જરૂરથી આગળ આવવું જોઈએ. જો આમાં કઈ એવું છે નહીં કે અહીંયા કોઈ માર્ક્સ આપવાનું છે કે એવું. ઘણા બધા છે. દીપક સથવારાજી છે, રિપીટર છે. ડોક્ટર ધારાજી છે, હેતલ રાણાજી છે. કેમ તમે કોઈ આગળ આવતા નથી? તમને જેવું આવડે એવું બોલો ને, બરાબર ને. રમાબેન છે, પુષ્પા વૈષ્ણવજી છે, નીતાબેન, નમ્રતાજી છે. નમ્રતાજી તમને તો ઘણું બધું આવડે છે. ઓકે, ઘણા બધા છે. તુલા માતાજી છે. ઓકે,
નો પ્રોબ્લેમ. યસ, તમે લીના માતાજી બોલો જોઈએ 3 કામ. ચલો પછી તમે હેન્ડરેસ રાખજો બાકીના, એટલે એમાં કઈ એડ કરવાનું થાય તો હું પૂછીશ. લીના માતાજી બોલો. હાજી પ્રભુજી, એક તો એ કે અર્જુનજીને વિશ્વાસ આપવા માંગતા હતા, એમનો કોન્ફિડન્સ વધારવા માંગતા હતા, એટલા માટે. પછી બીજું રીઝન એ હતું કે ભવિષ્યમાં જો કોઈ એમ કે હું ભગવાન છું, તો એનો માપદંડ બતાડવા માટે કે તમારે આ માપદંડ, તમે જો સાચે જ ભગવાન હો તો આવું વિશ્વરૂપ બતાડો, એના માટે. અને ત્રીજું કારણ એ કે અર્જુનજીને જે કરુણા હતી કે એમના બધા સગાવાલા માટે, તો એ બતાડવા કે ઓલરેડી એ લોકો બધા જ મારા મોઢામાં આવી ગયા છે, સ્વાહા થઈ ગયા છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. બરાબર છે, ખૂબ સરસ વાત કરી, ખૂબ સરસ. કોઈ કઈ એડ કરવું છે તો અનમ્યુટ કરીને ડાયરેક્ટ એડ કરી શકશો. જેટલા હેન્ડ રેસ છે એમાંથી કોઈને કઈ લાગે કે અમારે આ પોઈન્ટ બોલવો છે તો બોલી શકશો. બરાબર પ્રભુજી, બધા એમને કવર કર્યા છે. ઓકે ઓકે, થેન્ક યુ કોમલજી. બોલો વંદિતાજી, બેલાજી. પેલું બીજું છે ને કે અર્જુન નો વિશ્વાસ વધારે તો ખરું જ. પછી બીજું છે ને કે જે લોકો ત્યાં હાજર નથી તે માટેનું પ્રમાણ, જે લોકો ત્યાં હાજર નથી એના પ્રમાણે, તે માટેનું પ્રમાણ. અને ત્રીજું છે કે ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના કરવા. એક્ઝેક્ટલી, ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ, થેન્ક યુ. તો છેલ્લો શ્લોક આપણે 10મા ચેપ્ટરમાં ભગવાને કીધું કે હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને એને ધારણ કરું છું. 10મા ચેપ્ટરમાં ભગવાને અર્જુનને કીધું, અર્જુન તારે આ બધું વિભૂતિ જાણીને કામ શું છે ભાઈ? આ તો સામાન્ય મારા ખાલી એક સામાન્ય સ્ફુલિંગથી આખું બ્રહ્માંડ હું ધારણ કરી લઉં છું. મારો એક અવતાર છે, અંશ અવતાર છે. ભગવાન કહે છે કે મારો જ એક વિસ્તાર છે મહાવિષ્ણુ, એ બધું આ મેનેજ કરી લે છે અર્જુન. મારે તો કઈ કરવાની આમાં જરૂર નથી, બરાબર? મારો સ્ફુલિંગ છે કરે છે. એટલે અર્જુન કે છે ભગવાન એ રૂપ બતાવો ને, તમે જે રૂપમાં આ ભૌતિક સૃષ્ટિમાં આવો છો ને પ્રભુ, એ રૂપ મારે જોવું છે, બરાબર? એટલે આ ચેપ્ટરને આપણે 10મા ચેપ્ટર સાથે આ રીતના આપણે કનેક્ટ કરી શકીએ. ઓકે, શરૂઆત કરી દઈએ. પહેલો શ્લોક. અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે, એ શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. કયું ગુહ્ય જ્ઞાન આપેલું છે ભાઈ? ગુહ્યમ અધ્યાત્મમ. ગુહ્ય આધ્યાત્મિક વિષય એવો કયો હતો? કોણ કહે છે મને? અર્જુન એમ કે છે કે ભાઈ તમે મને ગુહ્ય આધ્યાત્મિક વિષયનો ઉપદેશ આપેલો છે, તો એનાથી મારો મોહ દૂર થઈ ગયો છે. એવું કયું ગુહ્ય જ્ઞાન આપી દીધું ભગવાને? બોલો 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 બોલો, કોઈક બોલો, જેવું આવડે એવું બોલો. પૂનમજી બોલો તમે, ચાલો હેન્ડ રેઝ કર્યો છે તો. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો બોલો. હા, આપણે શરીર નથી, આત્મા છીએ. બરાબર. બીજું, આત્મા એ પરમાત્માનો અંશ છે. અને ત્રીજું જ્ઞાન, આત્મા એ પરમાત્માથી વિખૂટું પડીને અહીં આવેલો છે, તો આપણે પાછો આત્માને પરમાત્મા પાસે લઈ જવાનો છે. ઓકે, થેન્ક યુ. બીજા કોઈને કઈ એડ કરવું છે? આત્મા કદી મરતો નથી. બરાબર છે, આત્મા મરતો નથી. બરાબર, થેન્ક યુ. તો શાંતિ ફોર્મ્યુલા આપે છે પરમ ગૃહ. પ્રભુજી, હા બોલો બોલો. રાજગૃહ્ય યોગ જ્ઞાન આપો તેવું નહીં? હા બરાબર, બરાબર માતાજી. એટલે આમાં તો ઘણું બધું ભગવાન જ્ઞાન આપે છે, એમાં કઈ પણ ટોપિક તમે બોલી શકો ને એમ. યસ, થેન્ક યુ. તો ગુહ્ય જ્ઞાન ભગવાને આપેલું. શું આપેલું? મેઇન જ્ઞાન આગળ આપે ભગવાને આપી દીધું, અને ઘણું બધું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, બરાબર? આપણે ભક્તિ કરવી જોઈએ, મને કોણ પ્રિય છે ભગવાને એ પણ કહી દીધું છે. મહાવિષ્ણુ જે છે એના ઉદ્ભવ સ્થાન છે, સૌથી ગુહ્ય જ્ઞાન છે એ મહાવિષ્ણુનું ઉદ્ભવ સ્થાન છે, એ પણ કૃષ્ણ છે. કૃષ્ણ છે એ અવતાર નથી, બરાબર? એ અવતારી પણ છે અને અવતાર છે એમ કહી શકાય. ખાલી અવતાર એટલે ખાલી એક્સપાન્શન નથી, ખાલી વિસ્તાર નથી, એ ઓરિજિનલ સ્વરૂપ છે. તો આ છે એ ગુહ્ય જ્ઞાન છે, આનો ઉપદેશ એને આપી દીધો છે. તો અર્જુન કે છે કે ભગવાન મારો મોહ દૂર થઈ ગયો છે. કયો મોહ હતો ભાઈ અર્જુનને અત્યાર સુધી? કયો મોહ હતો અર્જુનને? હરે કૃષ્ણ. જયેન્દ્રજી, અર્જુનનો મોહ દૂર થઈ ગયો, પણ કયો મોહ હતો એને? જિજ્ઞેશ દરબાર બોલો. પરિવારનો મોહ હતો. ઓકે. એક બીજો એ પણ મોહ હતો કે એક કૃષ્ણને ખાલી મિત્ર રૂપે ગણતા સામાન્ય માણસ, કે ભાઈ માત્ર મારો ભાઈબંધ છે કૃષ્ણ છે,
પછી જ્યારે જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થાય છે એટલે એને ખ્યાલ આવે છે કે નહીં આ જો કે એને ખબર હતી, એને યોગમાયામાં મૂકેલા છે, એટલે અર્જુન એમ કે છે કે ભાઈ મારો મોહ દૂર થઈ ગયો. ઓલરેડી એને તો ખબર જ હતી, એને પરમ જ્ઞાન પ્રાપ્ત થઈ છે એટલે કે છે કે ભાઈ જો મારો મિત્ર છે તો ભગવાન છે, એટલે મારો મોહ દૂર થઈ ગયો છે. બરાબર. તો 10મા ચેપ્ટરની અંદર બધી વિભૂતિઓની ચર્ચા થઈ હતી. ભગવાને ઘણી બધી વિભૂતિઓની ચર્ચા આપણી સાથે કરી. બરાબર. એટલે એવું નતું કે ભાઈ અર્જુનને વિશ્વાસ નહોતો કે ભાઈ વિભૂતિ તો તને બધી કહી દીધી ને હવે તું ભાઈ કેમ વિશ્વરૂપ દર્શનનું કેસ, તને ડાઉટ છે કઈ કે હું સાચું બોલું છું કે નહીં, એવું નતું. બરાબર. તમે જે હમણાં 3 કારણ કીધા એ એના મુખ્ય 3 કારણ છે. એક તો અર્જુનની ઈચ્છા હતી કે ભાઈ, અને અર્જુનની ઈચ્છા એટલે હતી કે આપણે બધાને બતાવવા માટે, કે જ્યાં હાજર નથી ને એને બતાવવા માટે. શું કામ? જો આપણું કોઈ પ્રિય વ્યક્તિ હોય, ધારો કે આપણું બાળક છે એ ડોક્ટર બને, કહેવાય કે કલેક્ટર બને, તો એની ખ્યાતિ ફેલાય ને એમાં આપણને ખૂબ આનંદ આવે. આપણે ગમે ત્યાં જઈએ લગ્ન પ્રસંગમાં તો આપણે તરત કહીએ જો મારો દીકરો એ ડોક્ટર છે, સર્જન છે, મારો દીકરો કલેક્ટર છે, આપણે કહીએ કે નહીં. તો સ્વયં અર્જુનને કૃષ્ણ પ્રત્યે ખૂબ પ્રેમ છે, ખૂબ પ્રેમ છે. તો અર્જુન ઈચ્છે છે કે એની ખ્યાતિ જે છે એ બધે ફેલાય અને બધા એને સ્વીકારે કે નહીં આ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. અર્જુનની એવી ઈચ્છા છે એટલે અર્જુન કે છે. બીજું જે આપણા જેવા માણસો હાજર નથી એ, અને ત્રીજું ભવિષ્યમાં કોઈ પાખંડી આવે અને એમ કે હું ભગવાન છું. બરાબર. કારણ કે ભગવાન આગળ વિભૂતિ યોગમાં કહી દીધું તો ઘણા પાખંડી આવે એમ કે ભાઈ કેવામાં શું જાય છે, હું પણ નદીઓમાં ગંગા છું, હું પણ દેવર્ષિઓમાં નારદ હું છું. મેં પણ કહી દીધું, કૃષ્ણ ભગવાન પણ કે છે, હું કહી દઉં એમાં શું નવીન છે ભાઈ. હા, હું પણ કહી દઉં કે ભાઈ ઘોડામાં ઊંચે શ્રવા ઘોડો હું છું. બરાબર. શું વાંધો છે કહેવામાં? ભગવાને કહી દઉં. પછી આપણે કહીએ તો થોડું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપો ને ભાઈ, એટલે ભગવાન અહીંયા હવે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપે છે. 10મા અધ્યાય, 10મા અધ્યાયમાં આપણે જે જોયું એનું ભગવાન પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપી રહ્યા છે. ઓકે. તો સૌથી ગોપનીય જ્ઞાન સાંભળવાની અસર શું થાય છે? તો કે બધા પર કૃષ્ણની સર્વોચ્ચતા જાહેર થાય છે, બધી ભ્રમણાઓ એ દૂર થઈ જાય છે. તો જો ભ્રમણા આપણે હમણાં વાત કરી ને, મોહ દૂર થાય. કેવો મોહ હતો? તો કે અર્જુન કૃષ્ણની કૃપાથી. કઈ રીતના થાય છે? પેલા તો એ છે તો કે અર્જુન કૃષ્ણની કૃપાથી એને ઓળખી શકે. અને બીજું કયો ભ્રમ દૂર થાય છે? તો કે કૃષ્ણ એક સામાન્ય મિત્ર અથવા મનુષ્ય. આ જે મોહ હતો ને એ દૂર થાય છે. જો અહીંયા લખેલું છે. બરાબર. તો પછી અર્જુને કૃષ્ણને તેનું વિશ્વરૂપ બતાવવાની વિનંતી કેમ કરી એ તો હમણાં આપણે ચર્ચા કરી લીધી. બરાબર ને? તો બધા પર કૃષ્ણની સર્વોચ્ચતા જાહેર થાય છે. 11મો. બરાબર. તો કૃષ્ણને તમામ કારણોનું કારણ, કયા કારણો? તો કે ભૌતિક પ્રકૃતિ, જીવાત્મા, બધા દેવતાઓ, બધા અવતારો અને ઇવન મહાવિષ્ણુ, આ બધા જે કારણ છે, બરાબર, એના ઓરિજિનલ કારણ કોને? કૃષ્ણ છે. એનું ઉદ્ભવ સ્થાન કોણ? કૃષ્ણ છે. ઓકે. હવે આગળ શું કે છે? હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. ઓકે. આ ઉત્પત્તિ અને લય વિશે અને અર્જુને ક્યાં અધ્યાયમાં સાંભળ્યું? બોલો કયો મને. આમાં તો આપણે ખૂબ ડિટેલમાં ગયા હતા, બહુ બધા કેલ્ક્યુલેશન કર્યા હતા આપણે. બધાનું ઉત્પત્તિ અને લય વિશે અર્જુને કયા ચેપ્ટરમાં જ્ઞાન લીધું? ચોથા અધ્યાયમાં, દિવ્ય જ્ઞાનમાં. 7મા અધ્યાયમાં યુગ સતયુગ વિશે. જો મિની પ્રલય અને મહાપ્રલયની ચર્ચા કયા ચેપ્ટરમાં કરેલી આપણે? 8મું ચેપ્ટર. 8મા ચેપ્ટરમાં ભગવાને કીધું બ્રહ્માજીનો એક દિવસ છે. કેવડો છે બ્રહ્માજીનો એક દિવસ? 1000 દિવ્ય યુગનો દિવસ છે. તો આ ચર્ચા આપણે ત્યારે કરેલી ને, મિની પ્રલય, મહાપ્રલય. યાદ કરો. બરાબર ને? જોઈ લેજો થોડું 8મું ચેપ્ટર પાછું. ઓકે. તો અર્જુન કે છે કે ભાઈ મેં તમારી પાસે ઉત્પત્તિ અને લય વિશે જાણી લીધું. બરાબર ને? પ્રલય સર્જન વિશે મેં બધું જાણી લીધું. બ્રહ્માજીનો દિવસ શું છે એ પણ મેં બધું જાણી લીધું, કેવડો દિવસ છે. ઓકે. વિસ્તારપૂર્વક સાંભળ્યું અને આપના અક્ષય મહિમાનો પણ મેં અનુભવ કર્યો. અક્ષય મહિમા એટલે કે એ ભગવાનની વિભૂતિ છે. વિભૂતિ તો હમણાં આપણે 10મા ચેપ્ટરમાં જોઈ, અને બાકીની થોડીક શક્તિઓની ચર્ચા કયા ચેપ્ટરમાં કરેલી ભગવાને આપણને? પરમેશ્વરનું જ્ઞાન. હા, 7મું ચેપ્ટર, પરાશક્તિ અને અપરાશક્તિ. બરાબર. એટલે અર્જુન કે છે કે ભાઈ તમારો અક્ષય મહિમાનો પણ મેં અનુભવ કર્યો. બીજું 10મા ચેપ્ટરના 8મા શ્લોકમાં 10.8માં ભગવાને કીધું કે અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. ભગવાને તો ન્યા તો એક શ્લોકમાં બધું કહી દીધું, બધું આવી. અહમ સર્વસ્ય પ્રભવો એટલે પૂરું થઈ ગયું. બરાબર ને?
એટલે ભગવાન મેં બધું સાંભળી લીધું, તમે જે કીધું એ વિસ્તારપૂર્વક સાંભળી લીધું છે. અહીંયા જો ભગવાનના જે આંખ છે ને એને કમળ નયન સાથે અર્જુન સરખાવે છે. આમ તો જુઓ ભગવાનની બ્યુટી એટલી છે, સુંદરતા એવી છે કે ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે આપણે એને સરખાવી ના શકીએ. એ બરાબર, એ કહેવાય ઇનકમ્પેરેબલ છે ભૌતિક વસ્તુઓ સાથે. પણ છતાં ભૌતિક જગતમાં આપણી પાસે ભાઈ બેસ્ટ શું છે, સારામાં સારું શું છે, તો કે ભાઈ પ્રભુ અમારી પાસે ઠાકોરજી કમળ છે, એટલે અમે તમારું કમળ સાથે સરખાવીએ છીએ. બરાબર, કુંતી મહારાણીની આપણે નથી જોતા, નમો પંકજ ના ભાય, બરાબર, નમો પંકજ માલિની, એમાં પણ કમળ સાથે સરખાવે છે. કમળ સાથે સરખાવવાનું કારણ એ પણ છે કે એવું કહેવાય છે, ઘણા બધા આચાર્યોના લેક્ચરમાં મેં સાંભળેલું છે કે કમળ જે છે ને એ બ્રહ્માજીના સૃષ્ટિમાં છે જ નહીં, કારણ કે એ ગર્ભોદક્ષાય વિષ્ણુની નાભીમાંથી ઉત્પન્ન થાય છે કમળ, અને બ્રહ્માજી એના ઉપર બિરાજમાન થાય છે. બરાબર, એટલે એ ડાયરેક્ટ વિષ્ણુમાંથી ઉત્પન્ન થાય છે કમળ, એટલે એ અહીંયા સરખાવે છે. અને બીજું, ગોલોક વૃંદાવન ધામનો આપણે ચાર્ટ જોયો હતો ને, તો એનો જે શેપ છે ને એ પણ કમળનો શેપ છે. બરાબર છે, એટલે પણ અહીંયા કહેવાય છે કે કમળ નયન. બરાબર, બ્રહ્માજીનું જે આસન છે એ પણ કમળ છે, અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુજીના નાભીમાંથી ઉત્પન્ન થાય છે. મતલબ બ્રહ્માજી પેલા કમળ ઉત્પન્ન થાય ને. બરાબર, બ્રહ્માજી પ્રથમ જીવાતમાં પેલા કમળ આવે છે, પછી સૃષ્ટિ આવે છે. એટલે આપણી પાસે બેસ્ટ વસ્તુ શું છે એમ, તો કે કમળ. શું કામ? તો કે ભૌતિક જગતથી પણ ઉપર છે, દિવ્ય છે. અહીંયા જે કમ્પેરિઝન કરે છે એ એટલા માટે કે એ ભગવાનની જે કઈ વસ્તુઓ છે, જે કઈ એના અંગો છે, એ ભૌતિક જગતથી પર છે, દિવ્ય છે. એટલે અહીંયા આપણે કમળ તરીકે એને સરખાવે છે. બરાબર, જો અહીંયા શું કે છે કે એ અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. કઈ રીતના? તો કે મેં ખાલી સાંભળી લીધું ને પ્રભુ, મેં એનો અનુભવ કરી લીધો. જો આ ભક્તના ગુણ છે, ખાલી સાંભળીને એને અનુભવ કરી લીધો છે. વિભૂતિ યોગ એને ભગવાને કહી દીધું, ત્યાં જ એને અનુભવ કરી લીધો છે. બરાબર, વિશ્વરૂપ દર્શન ખાલી સાંભળી અને ડાયરેક્ટ એને રિયલાઇઝ થઈ ગયું. ગ્રેટ, સારું કહેવાય ને. આપણે તો સાંભળીએ તો આપણે સમજાતું જ નથી, અનુભવ કરવો તો દૂરની વાત છે. આપણે તો મનમાં ડાઉટ જ એટલા હોય છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. જો બરાબર, પુરુષોત્તમ, પુરુષ અને ઉત્તમ. પુરુષ એટલે એન્જોયર, આપણે જોયું હતું ને, ભોક્તારમ યજ્ઞ તપસ્યા. પુરુષ એટલે શું? તો કે એન્જોયર. આ દુનિયાની અંદર બધાને પુરુષ હોવાનો કહેવાય ને અહંકાર છે. જો પુરુષનો મતલબ એટલે મેલ નથી થતું, પુરુષ એટલે એન્જોયર છે, જે ભગવાન એક જ છે. પણ આપણે બધાને એમ થાય કે હું પણ એન્જોયર છું, અને એવા સ્ત્રીઓ હોય ને એને પણ આ પુરુષ ઈગો હોય કે નહીં, હું પણ એન્જોયર છું, હું પણ આને ભોગવું, હું આ ભોગવી લઉં. તો એ પણ એક જાતનો પુરુષ ઈગો થઈ ગયો. બરાબર, મેલ ઈગો થઈ ગયો. એટલે આપણે બધાને છે, પણ આપણે બધા પુરુષ છીએ નહીં, આપણે બધા પ્રકૃતિમાં આવીએ છીએ. પુરુષ તો કૃષ્ણ એક જ છે. બરાબર, મીરાબાઈ કહે છે ને, આપણે લેવલોમાં જોયું હતું ને, મીરાબાઈ ક્લિયરલી કહે છે કે હું તો ખાલી એક કૃષ્ણને પુરુષ માનું છું, બાકી કોઈને પુરુષ નથી. કારણ કે આપણે બધા પ્રકૃતિમાં આવીએ છીએ, કૃષ્ણ એક જ પુરુષ છે. અને શ્રીમદ ભાગવતમમાં સુખદેવ ગોસ્વામી ત્યાં સુધી લખે છે કે પુરુષોત્તમો ઉત્તમ, પુરુષોત્તમોત્તમ, કે પુરુષોત્તમમાં પણ ઉત્તમ. શું કામ ભાઈ પુરુષોત્તમમાં? તો કે માની લઈએ કે વિષ્ણુજી છે એ પણ પુરુષોત્તમ છે. બરાબર છે, એ પણ પુરુષોત્તમ છે. શ્રીરામજી છે એ પણ પુરુષોત્તમ છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ એક પુરુષોત્તમ છે. પણ આ જે બીજા વિસ્તારો છે, જે પુરુષોત્તમ વિસ્તારો છે ભગવાનના, એ પણ ઉત્તમ છે. પણ એમાં પણ વિસ્તારોમાં ઉત્તમ કયો છે? તો કે પુરુષોત્તમોત્તમ, પુરુષોત્તમો ઉત્તમ. પુરુષોત્તમની અંદર પણ ઉત્તમ કોણ છે? તો કે એક કૃષ્ણ છે. ઓકે, પરમેશ્વર. પરમેશ્વર એટલે શું? તો કે પરમ ઈશ્વર, કંટ્રોલ, તેના હાથમાં બધો કંટ્રોલ છે. વાસ્તવિક રૂપ તમારા જણાવ્યા પ્રમાણે મેં વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ લીધું છે. વાસ્તવિક રૂપ કયું ભગવાન? દ્વિભુજ, મુરલી મનોહર, શ્યામ સુંદર, ત્રિભંગ. બરાબર, તમે જોઈ લીધું છે. બરાબર, તેમ છતાં આપ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા તો કૃષ્ણ, એ જોવાની મારી ઈચ્છા છે. આપને એ સ્વરૂપનું દર્શન કરવા ઈચ્છું છું. જો એ ઈચ્છા વ્યક્ત કરે છે. બરાબર, સાંભળીને એને અનુભવ તો કરી લીધો હતો, છતાં પણ એ ઈચ્છા વ્યક્ત કરે છે. બરાબર, કારણ કે ભવિષ્યમાં કોઈ પાખંડી એમ કે હું પણ ભગવાન છું, તો એને એક માપદંડ તમે બધા હમણાં વાત કરી એ પ્રમાણે કે આપણે કેવું જોઈએ કે ભાઈ ચલો વિશ્વરૂપ બતાવો ને, તમે એમ કહો છો કે હું ભગવાન છું. ઘણા બધા સંપ્રદાયો છે, બરાબર, એમાં ભગવાનને પૂર્ણ, આપણા જે કૃષ્ણ છે એને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, અને કોઈ બીજાને બેસાડી દે છે કે આ પૂર્ણ પુરુષોત્તમ છે. તો આપણે એમને પ્રશ્ન કરવો જોઈએ કે એમને ક્યારે વિશ્વરૂપ બતાવેલું છે? કારણ કે કૃષ્ણજી અહીં માપદંડ આપે છે ભગવદ ગીતામાં. જો એક પણ દેવી દેવતાઓ,
ઇવન ભગવાનના પોતાના બીજા વિસ્તારો એ કોઈ પણ વિસ્તારોએ વિશ્વરૂપ દર્શન નથી બતાવ્યું. જો પ્રભુ શ્રીરામે પણ નથી બતાવેલું એક પણ વિસ્તાર, નરસિંહ ભગવાને પણ નથી. ઓનલી કૃષ્ણા જે ઓરિજિનલ ફોર્મ છે ને એ જ વિશ્વરૂપ દર્શન, વિરાટ રૂપ દર્શન બતાવે છે. આપણે આગળ જોઈશું, બરાબર. કોઈ પ્રગટ નથી કરેલું. તો આપણે કહી શકીએ જો કોઈ બીજા એમ કહેતા હોય કે નહીં પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ નથી, બીજા કોઈ છે, તો આપણે કેવું જોઈએ કયા શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે એને વિશ્વરૂપ દર્શન કરાવેલું છે કે એવો કોઈ ઉલ્લેખ છે તમારી પાસે? બરાબર, કારણ કે ભગવાન એ માપદંડ મૂકે છે. ચોથા શ્લોકમાં કહે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં ને તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. જો યોગેશ્વર કહે છે, યોગેશ્વર એટલે ખાલી યોગી નહીં, યોગીઓના પણ ઈશ્વર એટલે કે યોગેશ્વર. અને ખૂબ ઇમ્પોર્ટન્ટ અહીંયા એ છે કે જો અર્જુન છે ને એમ કે છે કે ભગવાન હું તમને અધિકારી લાગતો હોય ને તો, ફોર્સ નથી ભગવાન. તમને એવું લાગે કે ભાઈ હું આનો અધિકારી છું તો મને બતાવો. આપણે બધા શું કરીએ, આપણે થોડા દિવસ 16 માળા કરવા માંડીએ, મંગળા આરતી કરવા માંડીએ, આપણને એમ થઈ જાય ના ના મારી યારે તો ખોટું થવું જ ન જોઈએ, હું તો ભગવાનનો ભક્ત થઈ ગયો, ખોટું થવું જ ના જોઈએ, આમ થવું જ ના જોઈએ. અને જરાક કંઈક આપણી યારે ખોટું થાય એટલે આપણે તરત ભૂલી જાય, ભગવાન આવું કરો તમે મારી સાથે, આવું હોય, બરાબર. પણ આપણામાં એ જે સંબંધ ડેવલપ જ નથી થયો કૃષ્ણજી સાથે, બરાબર. અર્જુન શું કે છે, હું તમને હું એવું લાગતો હોઉં કે તમે મને આપો, યોગ્ય લાગતું હોય તો આપો. સંબંધની અંદર મોકળાશ હોવી ખૂબ જરૂરી છે, તો જ સંબંધ છે ને એ લાંબો ટકે. અત્યારના નવા નવા સંબંધો થાય, શરૂઆતમાં એકાબીજાને ખૂબ ગમે, પછી ધીમે ધીમે છે ને આમ એકાબીજા ઉપર હાવી થઈ જાય કે હું કહું એમ જ કરવું જોઈએ, હું કહું એમ જ થવું જોઈએ, અને સંબંધ છે તૂટી જાય. લાંબા સંબંધ ટકે નહીં, કારણ કે સંબંધમાં મોકળાશ હોવી જરૂરી છે, જે અત્યારે હોતી નથી. તો અહીંયા જો કૃષ્ણજી અને અર્જુનના સંબંધોમાં કેટલી મોકળાશ છે. અર્જુન કે છે કે પ્રભુ અધિકારી લાગતો હોય તો આ ખૂબ જરૂરી છે. જ્યારે જો ભગવાન કે છે, આપણે આગળ જોયું કે 4 પ્રકારના વ્યક્તિઓ એને શરણાગત થાય છે. જો કે એ શુદ્ધ ભક્તના લક્ષણ નથી. એ જે 4 જે શરણાગત થાય છે ને એ જે પાપા પગલી કરતા જ ભક્તો છે, એ ઉત્તમ ભક્ત નથી. રૂપ ગોસ્વામીજી કહે છે ઉત્તમ ભક્ત નથી, બરાબર. એ જે કાંઈ હોય તો બરાબર, અર્થાથી હોય, જિજ્ઞાસુ હોય, જ્ઞાની હોય, આર્ત હોય, બરાબર. 4 જોયા તમે 7 એ બધા પાપા પગલી વાળા. પણ ભગવાન કે ઇટ્સ ઓકે, ચલો કઈ જોતું હોય તો પણ તમે મારી પાસે આવો છો, ભગવાન કે મને ગમે છે, ચલો એમાં આપણો વાત્સલ્ય ભાવ છે. એટલે જ્યારે તમે આ ભાવથી પણ ભગવાન પાસે જાઓ માગવા માટે, તો ત્યારે આ છે ને અર્જુનજીના શબ્દ યાદ રાખવાના કે ભગવાન તમને એવું લાગે મને તો આ જોઈએ છીએ ભાઈ BMW કાર હોય તો સારું, એક મર્સિડીઝ હોય તો સારું, પણ ભગવાન તમને એવું લાગતું હોય કે એ મારા માટે યોગ્ય છે તો કંઈક એરેન્જમેન્ટ કરજો, નહીં તો ઠીક છે તમને જો યોગ્ય લાગે તે. જો કે આ છે ને એ સાચા ભક્તના લક્ષણો નથી, પણ એટલીસ્ટ તમે આ રીતના તો શરણે જાઓ. કોઈ દેવી દેવતાઓ પાસે જાવ એના કરતા ડાયરેક્ટ આપણા પિતાજી પાસે કેમ ના જાય, બરાબર ને? અને એ આપશે. ઓકે, તો આપણે કઈ રીતના ભગવાન પાસે માગવું જોઈએ એ આપણને અર્જુનજી છે ને એ અહીંયા શીખડાવે છે, બરાબર. કે વિનંતી કરવી જોઈએ. જો અર્જુન કે છે કે ભાઈ તમને એવું લાગે કે વિશ્વરૂપ દર્શનનો હું અધિકારી હોય તો મને આપો, તો તમને બધાને એમ થાય કે મારે પણ કૃષ્ણના દર્શન કરવા છે, તો આપણે આપણા માળાના, આપણા તપના બળે, આપણા સાધનાના બળે નહીં, બરાબર. એ તો એક પ્રોસેસ છે અને એ આપણે કરવાની છે, એનાથી સંબંધ સ્થાપિત થાય. પણ ભગવાનને કહેવાનું, ભગવાન તમને એવું લાગે ને કે હું તમારા દર્શન માટે યોગ્ય છું તો મને એક દિવસ જરૂર દર્શન આપજો. કૃષ્ણ દર્શન આપે છે, આજના ચેપ્ટરમાં જ કહેશે. આ ચેપ્ટર પૂરું થશે તો કાલે આપણે લઈશું, તો ભગવાન કહે છે કે હું સાક્ષાત દર્શન આપું છું, આપે છે કૃષ્ણ. પણ એના માટે આ શબ્દ આપણા હોવો જોઈએ, આપણામાં વિનમ્રતા હોવી જોઈએ, તો ભગવાનને ખૂબ ગમે અને ભગવાન આપે છે. જો હવે અહીંયા કહે છે કે વિશ્વરૂપ દર્શન, બરાબર. અર્જુન કૃષ્ણને તેનું વિશ્વરૂપ બતાવવા માટે શા માટે વિનંતી કરે છે? તો કે એક તો બધા માટે કૃષ્ણની દિવ્યતા એને સ્થાપિત કરવી હતી. મેં કીધું હતું ને અર્જુનને ખૂબ ગમે છે કે બધા કૃષ્ણને સ્વીકારી લે, કે ભાઈ મારો મિત્ર છે, ભગવાન છે, બરાબર. પછી બીજાને સમજાવવા માટે, ઘણા બધા કે આડા પાટે ચડી ગયા છે તો એને સમજાવવા માટે. અને ત્રીજું શું છે કે ઢોંગીથી બચવા માટે, બરાબર છે. આપણે હમણાં જોયું પાખંડીઓ. અને અર્જુન કૃષ્ણના નિવેદન સાબિત કરવા માંગે છે. અર્જુન ભગવાને કીધું ને વિભૂતિ યોગમાં, તો ભગવાન એકવાર તમે સાબિત પણ કરી દો કે ખાલી એવું નથી કે થિયોરિકલ જ તમે કહી દીધું કે હું તો ગંગા છું, નદીમાં ગંગા છું, પર્વતોમાં હિમાલય છું. તમે ભગવાન કહી તો દીધું, પણ આવનારી પેઢી છે ને કળિયુગ આ માનશે નહીં તમારું. મને તો છે પૂરેપૂરો વિશ્વાસ છે, પણ આવનારી પેઢી નહીં માને. ભગવાન એક પ્રેક્ટિકલ આપી દો તમે
એટલે જો એ એમ કે છે કે ભાઈ ખાલી સૈદ્ધાંતિક અને દાર્શનિક રીતે નહીં ભગવાન, પણ તમે પ્રેક્ટિકલ આપી દો એક વખત. એટલે આપણા માટે પ્રેક્ટિકલ આવે છે. ભગવાનનું સ્વરૂપ જોવા માટેની લાયકાત શું છે? કે માત્ર ભગવાનની કૃપા, ખાલી ભગવાનની કૃપા, બીજું કઈ જ નહીં. ભગવાનની કૃપા હશે તો આપણે સાક્ષાત કરીશું. માનસિક અટકળો અથવા ભૌતિક ઇન્દ્રિયો દ્વારા નહીં. આપણે એમ કહીએ હું તો બહુ મોટો જ્ઞાની છું, મેં તો ખૂબ સેવા કરેલી છે. નહીં નહીં નહીં, માનસિક અટકળો નહીં, આપણી આ ઇન્દ્રિયો પણ નહીં. બરાબર. ખાલી એક જ વસ્તુ છે કે માત્ર ભગવાનની અહેતુકી કૃપા થાય, બરાબર, તો જ એ વસ્તુ પોસિબલ બને. ભગવાનને યોગેશ્વર તરીકે સંબોધવામાં આવે. આ લઈ લીધું આપણે. પ્લીઝ મ્યુટ કરજો બેકગ્રાઉન્ડ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. જો ભગવાન અહીં કહે છે કે રૂપોને જો, મતલબ ભગવાનનું રૂપ છે. જે લોકો ભગવાનને નિરાકાર માને છે એનો અહીંયા જવાબ છે કે તું મારા રૂપોને જો. મતલબ ભગવાનનું કંઈક રૂપ છે. ભગવાન છે એ પોતે વ્યક્તિ છે, ખાલી પ્રકાશ નથી. બરાબર. નિરાકાર ખાલી ભગવાન છે એ પ્રકાશ નથી, ખાલી બ્રહ્મ નથી. ભગવાન માંથી પ્રકાશ તો આવે જ છે. કેટલો પ્રકાશ આવે છે આપણે જોઈશું કે હજારો ને સેંકડો સૂર્ય નો પ્રકાશ પણ ઓછો પડે એટલો ભગવાનનો પ્રકાશ છે. પણ ભગવાનનું ઓરિજિનલ રૂપ છે, બરાબર ને, એમાંથી પ્રકાશ આવી રહ્યો છે. આ શ્લોક ઉપરથી આપણે સમજવું જોઈએ. ભગવાન કે છે કે તું મારા વિવિધ વર્ણોવાળા તું રૂપોને જો. હે ભારત, હવે તું અહીં આદિત્યો, બરાબર, કેટલા આદિત્યો છે? હરે કૃષ્ણ. વિભૂતિ યોગમાં જોઈ લીધું 12 આદિત્યો છે. ઓકે. અને પછી કેટલા વસુઓ છે? 8 વસુઓ છે. રુદ્રો કેટલા છે? 11 રુદ્રો છે. અશ્વિની કુમાર કેટલા છે? 2 અશ્વિની કુમારો છે. મરુતો કેટલા છે? 49. થેન્ક યુ. વિભૂતિ યોગમાં તો ડિસ્ક્રિપ્શનમાં લીધું હતું, અત્યારે હું ડિટેલમાં નથી જાતો અત્યારે, બરાબર ને. તો હે ભારત, અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો જો. 12 આદિત્ય, 8 વસુઓ અને 11 રુદ્રો અને 2 અશ્વિની કુમારો. આનો તમે ટોટલ મારો તો 33 થાય. આપણે બધા કહીએ ને કે 33 કરોડ દેવતાઓ, એ એકચ્યુઅલી 33 કોટી છે. 33 પ્રકારના દેવતાઓ છે. પણ આપણે કોટીનો મતલબ પ્રકાર પણ થાય, કોટીનો મતલબ કરોડ પણ થાય. પણ આ બ્રહ્મ જેવો શબ્દ છે કે શ્લોકના અનુસંધાને બ્રહ્મનો અર્થ થાય, તો સેમ વે આપણે કોટીનો અર્થ કરોડ કરી દીધો. તો આપણે બધા એવું માને કે ભાઈ હિન્દુઓમાં તો 33 કરોડ દેવતાઓ છે. એવું નથી. 33 કોટી દેવતા છે, 33 પ્રકારના દેવતાઓ છે. ઓકે. તો આદિત્યો 12, વસુઓ 8, રુદ્ર 11, અશ્વિની કુમાર 2, બરાબર. પછી મરુતો 49. અર્જુન છે. જો અર્જુન ભગવાનનો મિત્ર પણ હતો અને ખૂબ વિદ્વાન હતો, છતાં પણ એ આ બધું જાણવા માટે સમર્થ નહોતો. બરાબર. એ બધું જાણતો નહોતો. એટલે ભગવાન કહે છે કે તું જો. હવે હું તને બતાવું છું કે આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો, અન્ય દેવતાઓના વિભિન્ન રૂપોને તું જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને અર્જુન તું જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા પણ નથી. અર્જુન તું વિદ્વાન હોઈશ પણ તે પણ આ જોયું પણ નથી અને સાંભળ્યું પણ નથી. એ તું જો. બરાબર છે. એટલે હવે ભગવાન એનું ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન આપવાની શરૂઆત કરી રહ્યા છે. ભગવાન પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપવાની શરૂઆત કરી રહ્યા છે અહીંથી. બરાબર. અશ્વિની કુમારો કોણ હતા ખબર છે કોઈને? અશ્વિની કુમારો વૈદ્યો હતા. બરાબર. દેવતાઓના વૈદ્યો હતા. હા, બંને ટ્વિન્સ હતા. એ સમયના ડોક્ટર હતા, સર્જન ડોક્ટર હતા. બહુ મોટા સર્જનો હતા કે એ તો કહેવાય કે આખું માથું બદલાવી નાખે, ટ્રાન્સપ્લાન્ટ કરી નાખતા. એક માથું કાપી બીજામાં ટાંકા લઈને કમ્પ્લીટ કરી દેતા. એવું અત્યારના કોઈ એક્સપર્ટ ડોક્ટરો પણ નથી કરી શકતા. એટલા મોટા વૈદ્યો હતા, ખૂબ મોટા ડોક્ટરો અશ્વિની કુમાર. હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. અર્જુને કીધું ને કે મારે જોવું છે કે તમે દ્રશ્ય જગતમાં ભગવાન કઈ રીતના પ્રવેશ્યા છો. ભગવાન કહે છે કે વાંધો નહીં, તારે જે કઈ જોવું છે ને અર્જુન, એ તું અહીંયા જ જોઈ શકીશ. અહીંયા જ તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવાની ઈચ્છા ધરાવતો હોય એ જો. અત્યારનું તો ઠીક છે, પણ તને ભવિષ્યમાં પણ કઈ જોવાની ઈચ્છા હોય કે આ યુદ્ધનું રિઝલ્ટ કેવું આવશે, તો એ પણ તને અહીંયા જોવા મળી જશે. એવું નહીં કે ભાઈ તને આજ ક્ષણનું જોવા મળશે, તને ભૂતકાળ જોવા મળશે, વર્તમાન કાળ જોવા મળશે, તને ભવિષ્ય કાળ જોવા મળશે. અર્જુન, બધું તને અહીંયા જોવા મળશે. તે સર્વ આ વિશ્વરૂપમાં તું જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે.
ખાલી અર્જુન તું અહીં મારી સાથે આ રથ ઉપર ઉભો રહે, અહીંયા ઉભા ઉભા હું તને બધું બતાવી દઈશ, તારે ક્યાંય જવાની જરૂર નથી. એક જ સ્થાનની અંદર એક જ જગ્યાએ તને બધી સ્થાવર, બધું જંગમ, બધા બ્રહ્માંડો, બધા દેવી દેવતાઓ તને એક જ જગ્યાએ તને જોવા મળશે. જો એક જ જગ્યાએથી આખું બ્રહ્માંડ છે એ પ્રેક્ટિકલી જોઈ શકાય ખરું? તમે જો પૃથ્વીના એક જગ્યાએ તમે ઉભા છો, તમે નજર કરો તો તમે એક દિશામાં જ જોઈ શકશો, પાછળની દિશામાં નહીં જઈ શકો, વિરોધી દિશામાં નહીં જઈ શકો, અલગ ડાયમેન્શનમાં નહીં જોઈ શકો. બરાબર. ઇવન આપણા વૈજ્ઞાનિકો છે એ પણ આ વસ્તુ પોસિબલ નથી એના માટે પણ, કે એક ડાયમેન્શનમાં એ લોકો મૂકે તો જે કે એનો કેમેરા ફોકસ કરે તો એ ડાયમેન્શનમાં જોઈ શકે. પણ અહીંયા જો ભગવાન છે એના ભક્તને કેટલી શક્તિ આપે છે કે તું બધું, ઇવન અત્યારનું તો જોઈ શકીશ પણ ફ્યુચરનું પણ તું અહીંયા જોઈ શકીશ અર્જુન. ઓકે, આગળ વધીએ. ભગવાન શું કે છે કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે નહીં જોઈ શકે અર્જુન, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. યોગ ઐશ્વર્યને જોવા માટે ભગવાન છે એ દિવ્ય દ્રષ્ટિ આપે છે. દિવ્ય દ્રષ્ટિ આપે છે તો કોણ કોણ વિશ્વરૂપના દર્શન કરી શકે છે? કોણ કે છે? અર્જુનને તો દિવ્ય દ્રષ્ટિ ભગવાન પોતે જ આપે છે. બીજું કોણ? સંજયજી. એક સંજય જોવે છે. બીજું કોણ જોવે છે? દેવી દેવતાઓ. દેવી દેવતાઓ જોવે છે. ઓકે, બીજું કોણ જોવે છે? અર્જુન, સંજય અને ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રનો ભીષ્મ. હનુમાનજી. થેન્ક યુ, થેન્ક યુ. ઓકે, ભીષ્મ પિતા. ભીષ્મ તો નથી જોઈ શકતા ને. ઓકે, થેન્ક યુ. તો ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્ર આંધળો હતો ને, એને તો જોઈને એને કઈ કામ નથી, એને બુદ્ધિ જ નથી. એ તો જોઈને એને સંજય કહેશે ને તો એને અક્કલ નથી, એટલે એને તો બતાવવાનો જ કઈ મતલબ નથી. આમ સંજય જોવે છે. અર્જુનજી, અરે હવે બરાબર આવે છે. હરે કૃષ્ણ. વોઇસ બરાબર છે? જિગ્નેશ દરબારજી, ઇઝ ઇટ ઓકે? વોઇસ બરાબર છે. ઓકે, ઓકે. તો એક તો અર્જુનજી જોવે છે, સંજયજી જોવે છે, અને ઉચ્ચ લોકમાં જેટલા દેવી દેવતાઓ છે, મહર્ષિઓ છે ને, એ પણ જોવે છે. બરાબર. જે પણ કૃષ્ણને પ્રેમ કરે છે ખુલ્લા હૃદયથી, એ બધાને વિશ્વરૂપ દર્શન થાય છે. ઓકે, પણ એના માટે ભગવાન કહે છે કે ભાઈ હું તને દિવ્ય દ્રષ્ટિ આપીશ. જો અહીંયા ચશ્મા છે, આપણે ઓલું 3D મૂવી જોવા જાય ને, 3D પિક્ચર, તો આપણે આ ચશ્મા પહેરવા પડે તો જ આપણને દેખાય. એટલે ભગવાન કે ચાલ હું તને એક ચશ્મા આપું છું, એ પહેરી લે. બરાબર ને? આગળ હું તને વિશ્વરૂપ બતાવવા જઈ રહ્યું છું. પણ જો શુદ્ધ ભક્ત હોય ને, એને વિશ્વરૂપમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. શુદ્ધ ભક્તને ભગવાનના દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર સ્વરૂપમાં જ ઇન્ટરેસ્ટ છે. બરાબર. કારણ કે ભગવાન પણ આગળ કહેશે, અર્જુન પણ આગળ કહેશે. બરાબર. શું કામ? કારણ કે ભગવાનના ભક્તને એને છે ને પ્રેમાળ સ્વરૂપ છે ને એના પ્રત્યે આકૃષ્ટ હોય. ભગવાનનું પ્રેમાળ સ્વરૂપ છે એ કયું છે, અને ઓરિજિનલ સ્વરૂપ કયું છે? તો કે શ્યામ સુંદર સ્વરૂપ છે તે એમાં આકૃષ્ટ હોય. બરાબર. જો ગોલોક ધામમાં છે યશોદાજી છે, એ કહેવાય કે કાનુડાને માખણ ખવડાવે છે. બરાબર. બાળ ગોપો છે એ એને મિત્ર માને છે, એમની સાથે રમે છે. ગોપીઓ છે એ એના પ્રિયતમ માને છે, સ્વામી માને છે, અને બધા સાથે રમે છે, આનંદ કરે છે. ત્યાં કઈ કોઈને વિશ્વરૂપ દર્શન સાથે કઈ લેવા દેવા. બરાબર. એટલે એ તો ઓરિજિનલ સ્વરૂપ છે એને માને છે. કારણ કે એ લોકો પ્રેમમાં જેટલા ડૂબેલા હતા કે એને તો ખબર નથી કે આ કૃષ્ણ છે એ ભગવાન છે ને પૂર્ણ પુરુષોત્તમ છે. અને આપણે બધાને પણ ખબર નથી કૃષ્ણ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, પણ આપણને પ્રેમ નથી એટલે ખબર નથી. અને એ બધાને અતિશય પ્રેમ છે એટલે ખબર નથી. આપણા અને એમાં ભગવાનના ભક્તોમાં આટલો જ ફરક છે. આપણે પણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ માનતા નથી, કારણ કે આપણને પ્રેમ નથી. અને વૃંદાવનના જે ભક્તો છે એ પણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ માનતા નથી, કારણ કે એને અતિશય પ્રેમ છે. અતિશય પ્રેમ છે. એ તો એમ જ માને છે કે મારો લાલો છે, મારો મિત્ર છે, મારા સ્વામી છે. બસ એને આગળ એનાથી એ લોકો વિચારતા જ નથી. બરાબર. સુખદેવજી લખે છે શ્રીમદ ભાગવતમ ની અંદર 10.12.11 એમાં કૃત પુણ્ય પુંજા લખે છે કે જેને મહાન ઋષિઓ બ્રહ્મ કહે છે, જેને ભક્તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે, જેને સામાન્ય માણસો પ્રકૃતિની ઉપજ કહે છે, તે સાક્ષાત પરમ પુરુષ અહીં રમે છે. ક્યાં? વૃંદાવન. કોની સાથે? ગોપ બાળો સાથે. તો લખે છે સુખદેવજી કે પૂર્વ જન્મોમાં જેમને ખૂબ પુણ્ય કર્મ કર્યા હોય અને એવા પુણ્ય કર્મ અનેક જન્મ કર્યા હોય ને,
તો એ બાળકો અહીંયા રમે છે એમની સાથે. આપણે લેવલ 1 માં પણ આ લઈએ છીએ, બરાબર. તો ભગવાન કહે છે કે હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. અત્યાર સુધી ભગવાનનું પ્રેમાળ સ્વરૂપ એમની સાથે હતું, મિત્ર સ્વરૂપે કૃષ્ણ હતા, સ્વીટનેસ ફોર્મ હતું ભગવાનનું. પણ હવે ભગવાન કહે છે કે હું તને એક બીજું સ્વરૂપ પણ બતાવું, ચાલ જો તું, બરાબર. આ જેટલા આપણે શ્લોક આપણે બધા કવર કર્યા ને એ જ બધાનો સાર અહીંયા આપેલો છે 8 શ્લોક સુધી. ઓકે, આગળ વધીએ. સંજય ઉવાચ એવં મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વર હરિ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમ ઐશ્વર્યમ. સંજય બોલે છે, સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. જો સંજય છે ને એ પણ ભગવાનના ભક્ત છે, ભગવાન માટે શબ્દ વાપરે છે, જોયું ને, મહાયોગેશ્વરો હરિ. ખાલી યોગી નહીં, બધા યોગીઓના પણ ઈશ્વર. શું કામ? તો જેટલા પણ યોગી છે, સંજય કહે છે, જેટલા પણ યોગી છે, જેટલા પણ ધ્યાનીઓ છે, જેટલા પણ તપસ્વીઓ છે, એનું અલ્ટિમેટ લક્ષ્ય શું છે? કૃષ્ણ. તો જ એ યોગી છે. સંજય કહે છે એ યોગી તો જ છે કે એનું અલ્ટિમેટ ગોલ કૃષ્ણ હોય. તો યોગીનો અર્થ જ એ થાય કે કૃષ્ણની સેવામાં જોડાય છે, નહીં કે બ્રહ્મની ઉપાસના કરવી. અને જ્યારે આ સંજય બોલીએ છે ત્યારે તમે આ ધૃતરાષ્ટ્રના હાવભાવ જુઓ, બરાબર. ધૃતરાષ્ટ્રને એમ થાય છે કે હવે તો ગયા ભાઈ, આપણે તો મર્યા. અત્યાર સુધી તો એવું હતું કે આ કૃષ્ણ છે એ સામાન્ય છે, એ તો શસ્ત્ર એ ઉપાડવાનું નથી. પણ હવે ધૃતરાષ્ટ્રને થોડીક તકલીફ દેખાય છે એના ફેસ ઉપર કે હવે ગયા આપણે. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શાસ્ત્રોથી સજ્જ હતું. દેવી માળાઓ તથા વસ્ત્રોથી શોભતું હતું. અનેક સુગંધિત દ્રવ્યોનું વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. કેવું હતું જો ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે એ કેવું છે? 3D. આપણે અત્યારે તો કહેવાય 3D કે 5D હોય, પણ અહીંયા તો ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે. ટ્રિલિયન ડી, બરાબર, અસંખ્ય. અને એમાંથી સુગંધ પણ આવી રહી છે. આપણે ઓલું 3D મૂવી જોવા જાય તો આમાં કેવાય ઝટકા આવતા હોય, તમે બધા અનુભવ કર્યો જ હશે. આ ધુવાણા નીકળતા હોય ને અહીંથી આમ ફુવારો થતો હોય પાણીનો, આપણે ફીલ આવે. પણ એ તો મેક્સિમમ 5D 7D સુધી આપણે પહોંચ્યા. પણ અહીંયા તો ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે. અસંખ્ય મુખ છે, અસંખ્ય નેત્ર છે, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો છે. કોઈ સીમા નથી, કોઈ સીમા નથી. બધી બાજુ હાથ છે, મોઢા છે, બરાબર છે. સમગ્ર બ્રહ્માંડ આખું વ્યાપ્ત છે. અચંત્ય શક્તિ છે અને ભગવાનનું ઐશ્વર્યથી વ્યાપ્ત છે બધું. અને આ બધું અર્જુન એક જ જગ્યાએ ઉભા ઉભા જોવે છે. પાછી એ ખાસિયત છે, એક જ જગ્યાએ ઉભા ઉભા જોવે છે. એવું નહીં કે એને આમ ડોકું ઊંચું કરવું છે, હા આ બાજુ મોઢું છે, આ બાજુ બીજું બ્રહ્માંડ છે અને અહીંયા નીચે પણ કંઈક દેખાય છે, એવું નથી. અર્જુન આમ જ જોવે છે અને એને બધું દેખાય છે. એટલે ટ્રિલિયન ડી, બરાબર. ઓકે, તો આકાશમાં હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. જો આપણી પાસે તો શું છે ભાઈ? ભગવાનના તેજને સરખાવવું હોય તો આપણી પાસે શું? ભૌતિક જગતમાં આપણી પાસે શું છે? અર્જુન કહે છે અમારી પાસે તો સૂર્યનો તેજ છે પ્રભુ, તો અમે એની સાથે સરખાવીએ. પણ ભગવાનનું જે તેજ છે એની કમ્પેરિઝન સૂર્યના તેજ સાથે પણ ના થઈ શકે. શું કામ? કારણ કે ભગવાને આગળ વિભૂતિ યોગમાં કીધું કે ભાઈ સૂર્યનું જે તેજ છે ને એ તો એક મારા સ્ફુલિંગ માત્રથી તેજ ઉદ્ભવે છે. ભગવાનના એક સ્ફુલિંગ માત્રથી ખાલી સૂર્યનું તેજ ઉદ્ભવે તો ભગવાનનું પોતાનું તેજ કેટલું હોય? બરાબર છે. એટલે સૂર્ય સાથે પણ કમ્પેરિઝન. એટલે અર્જુન કહે છે કે કદાચ થોડું કમ્પેરિઝન થાય, થોડું કદાચ, એમ આઈ એમ નોટ શ્યોર, કદાચ. મારી પાસે તો ભગવાન સરખાવવા માટે સૂરજ છે, એનાથી વિશેષ હું કઈ જાણતો પણ નથી. એટલે કે છે જો એક સૂર્ય હોય ને, બરાબર, તોય આપણે બહાર નીકળવું તો ગોગલ્સ પહેરવા પડે. પણ ભગવાનનું તેજ કેટલું છે? હજારો સૂર્ય. કારમાં જતા હોય ને સામે ખાલી કારની લાઈટ આવે તો આપણે તો આંખો અંજાઈ જાય છે આપણી, દેખાતું થોડી વાર બંધ થઈ જાય. પણ આ તો હજારો સૂર્ય છે. સંજય છે એ વ્યાસદેવની કૃપાથી જોઈ રહ્યા છે, બરાબર. તો કહેવાનો મતલબ કે ભગવાનનું તેજ હજારો સૂર્યના પ્રકાશ જેટલું છે. તો હવે જે લોકો નાસ્તિક છે, જે લોકો ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ અથવા વ્યક્તિ સ્વરૂપે નથી માનતા, ત્યારે ભગવાન આ જ તેજની અંદર પોતે છુપાઈ જાય છે. યોગ માયા સમાવૃતમ. ભગવાન કહે છે ને કે હું મારી યોગ માયાથી આવૃત થઈ જાઉં છું.
બરાબર ને? હું અશ્રદ્ધાળુ સામે, અભક્તો સામે હું પ્રગટ નથી થતો. એટલે આવા બધા જે છે ખૂબ તપ કરે પણ ભગવાનની સેવા ના કરે તો એ કહેવાય કે બ્રહ્મ સુધી પહોંચીને પછી આવી જાય કે નિરાકાર નિરાકાર. ભાઈ બહુ પ્રકાશ છે ત્યાં, તો બહુ પ્રકાશ છે, પ્રકાશ નિરાકાર નિરાકાર. પાછા આવી અરે આગળનો પડદો બાકી રહી ગયો હતો યોગમાયાનો, પછી કૃષ્ણ હતા, તમે ત્યાંથી જ પાછા વળી ગયા. ભગવાન કહે છે કે હજારો સૂર્ય હોય ને એટલું તેજ છે, આપણે જોઈ જ ના શકીએ. જો કૃષ્ણ પ્રત્યે આપને પ્રેમ ના હોય, કૃષ્ણને આપણે પુનઃ પુરુષોત્તમ માનતા ના હોય, કૃષ્ણની આપણે સેવા ના કરતા, તો ભગવાન કે યોગમાયા સમાવૃત, હું આ જ પ્રકાશની અંદર છુપાઈ જાઉં છું. બરાબર? અહીંયા તો હજારો સૂર્ય છે પણ આ પણ ઓછું પડે, હજારો સૂર્ય પણ એટલું ભગવાનનું તેજ છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. એક જ સ્થાનમાં કેટલા યુનિવર્સ જોવે છે અર્જુન? કેટલા? અસંખ્ય, હજારો બ્રહ્માંડોનું દર્શન કરી રહ્યો છે. અને બધા બ્રહ્માંડો કોના આશ્રય રહેલા છે? તો કે કૃષ્ણના આશ્રય. કૃષ્ણના આશ્રય બધા બ્રહ્માંડો તરે છે, ભગવાનના આશ્રય છે કૃષ્ણ. બરાબર? અત્યારના વૈજ્ઞાનિકોને આપણે પૂછીએ, સાયન્ટિસ્ટોને, તો એવું માને કે ભાઈ એક જ યુનિવર્સ છે, અથવા તો એવું કે ભાઈ પેરેલલ યુનિવર્સ છે, બીજું પણ યુનિવર્સ છે. પણ આપણે એમ પૂછીએ કે આ બધું યુનિવર્સ છે કોના આશ્રય છે? તો એનો જવાબ એની પાસે નથી. બરાબર? હવે ભવિષ્યમાં કોઈ એવું ડિવાઇન, એવું કહેવાય ને, શું કહેવાય, દૂરને જોવાનું એને શું કહેવાય? ટેલિસ્કોપ. હા, એવું ડિવાઇન ટેલિસ્કોપ જો કદાચ શોધાય તો એ જોશે ટેલિસ્કોપ થી કે બ્રહ્માંડ તો અસંખ્ય છે ભાઈ, અને આ તો કઈક દિવ્ય કહેવાય કે પુરુષ પરમ પુરુષોત્તમના આધારે રહેલું છે, એ બધું કરે છે. તો કદાચ એ પણ કૃષ્ણની ઈચ્છા હશે તો થશે, બાકી તો એ પણ શક્ય નથી. બરાબર? એટલે અહીંયા આ શ્લોકમાં એક બીજો શબ્દ આવે છે તત્રેકસ્થમ. તમે શ્લોક વાંચો ને તો એ તત્રેકસ્થમ શબ્દ છે એ છે પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે એ જે શબ્દનો મતલબ જ એમ છે કે એ એક જ જગ્યાએ ઊભા છે. અર્જુન અને કૃષ્ણ છે ને એ એક જ જગ્યાએ. અર્જુન છે કૃષ્ણની સામે જ જોવે છે, કૃષ્ણ અર્જુનની સામે જોવે છે, છતાં એને આખું બધું દેખાય છે. એવું નહીં કે અર્જુન આમ જોવે છે, આમ જોવે છે, આમ નીચે જોવે, એમ નહીં. એક જ તત્રેકસ્થમ કે એક જ જગ્યાએ રથમાં બંને ઊભા છે અને દિવ્ય દ્રષ્ટિના કારણે હજારો ગ્રહો એ જોવે છે. વૈદિક શાસ્ત્રોમાં ઉલ્લેખ આવે છે કે અસંખ્ય બ્રહ્માંડો છે અને અસંખ્ય ગ્રહો છે. અમુક ગ્રહો તો આખા સોનાના બનેલા છે, અમુક ગ્રહો આખા માટીના બનેલા છે, અમુક ગ્રહો છે મોટા છે, નાના છે, રત્નોના બનેલા છે. આ બધો ઉલ્લેખ આવે છે. બરાબર? વૈદિક શાસ્ત્રોમાં. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું, હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. શું કામ ભાઈ અર્જુન સ્તુતિ ના કરે? બરાબર ને? ભગવાનનો ભક્ત છે, એને તો ગમે છે કે મારા કૃષ્ણ મારો મિત્ર છે, એ વિશ્વરૂપ બતાવી શકે છે. સ્તુતિ કરવા લાગે છે. જો સ્તુતિ કરવા લેવલ 1 માં હું તમને કહું કે ભાઈ આપણાથી સ્તુતિ ના થાય, કદાચ આપણામાં એટલી શુદ્ધતા ના હોય તો શું કરવાનું? આપણે સ્તુતિઓ જે ભાગવતમાં ઘણી બધી સ્તુતિઓ આપે એ આપણે રિપીટ કરવાની. કુંતી માતાની સ્તુતિઓ છે વાંચવાની, ભીષ્મદેવની સ્તુતિઓ વાંચવાની. બરાબર? તો એનાથી શું થાય? ભગવાન સાથે આપણે કનેક્ટ થઈ શકીએ. નમસ્કાર કરે છે ભગવાન પણ કે છે ને, મન મના ભવ મત ભક્તો મધ્યાજીમાં નમસ્કરું. નમસ્કાર એક સાયન્સ છે, આપણે લેવલ 1 માં આ બધી આપણે ચર્ચા કરતા હોય છે. બરાબર? એનાથી સંબંધ આપણો સ્થપાય છે. પણ અહીંયા અત્યાર સુધી છે ને, જો અહીંયા છે ને એક વસ્તુ ચેન્જ એ થાય છે કે અત્યાર સુધી અર્જુન છે ને એ એક સાખ્ય ભાવમાં પ્રેમ કરતો હતો કૃષ્ણને, અને અહીંથી એક રસ એનો બદલાય છે. અહીંયા છે ને હવે અદ્ભુત રસમાં એ આવી જાય છે. અહીંયા એક અદ્ભુત રસ હમણાં આપણે જોશું. બરાબર? અદ્ભુત રસ એટલે શું? તો અહીંયા કૃષ્ણને અદ્ભુત રસમાં હવે પ્રેમ કરે છે, ભક્તિ કરે છે. તો મુખ્ય 5 રસો છે. જો અહીંયા સંત લખ્યું છે પણ એ સંત નથી, ત્યાં શાંત રસ આવે છે. બરાબર? વિઝિબલ છે ને? ઓકે. તો શાંત રસમાં આપણે જોયું ભગવાનની ભક્તિ 5 પ્રકારે થાય: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. સૌથી નીચો રસ છે શાંત રસ છે. બરાબર? શાંત રસ એટલે કે ગાયો છે, પશુ પક્ષીઓ છે, પથ્થર છે, એ પણ ગોલોક વૃંદાવન ધામની અંદર ભગવાનની સેવા કરે છે બધા. બરાબર? તો એ શાંત રસે કરે છે. દાસ્ય ભાવ એ તો તમને બધાને ખબર છે. દાસ્ય ભાવનું ઉદાહરણ આપો મને, ચલો. હનુમાનજી છે. અને બીજું ઉદાહરણ આપવું હોય તો કૃષ્ણજી સાથે હજી પણ એક ભગવાનના સારથી હતા, બલરામ. યસ,
સુદામા સાખ્ય અને દાસ્ય બંને ભાવ, બરાબર. સાત્યકી કરીને હતા ને એ ભગવાનના સારથી હતા, ભગવાનનો રથ ચલાવતા હતા. દાસ્ય ભાવ ખૂબ પ્રેમ કરતા, એ પણ સાત્યકી કરીને હતા, બરાબર. તો એ દાસ્ય ભાવ. સાખ્ય ભાવમાં આપણે ઉદાહરણ આપવું હોય તો કોનું આપી શકીએ? અર્જુન, બરાબર. બંનેનું એક્ઝામ્પલ આપણે આપી શકીએ. વાત્સલ્ય ભાવ, માતા પિતાનો પ્રેમ. વાત્સલ્ય ભાવ એટલે માતા પિતાનો પ્રેમ. એમાં તો આપણે જશોદા માતા, દેવકી માતા, વાસુદેવ, બરાબર. યસ, વાત્સલ્ય ભાવ. નંદ બાબા. અને માધુર્ય ભાવ. માધુર્ય ભાવ એટલે બધી ગોપીઓ, શ્રીમતી રાધિકા રાણી, બરાબર. એમનો જે પ્રેમ છે એ માધુર્ય ભાવ છે. તો આચાર્યો કે છે કે સૌથી ઉચ્ચ કોટીની ભક્તિ છે ને, સૌથી ઉચ્ચ કોટીનો રસ છે ને, એ માધુર્ય ભાવ છે. હવે આ તો થઈ ગયું. આના સિવાયના જો અહીંયા બીજા 7 રસોનું વર્ણન અહીંયા છે, બરાબર ને. આ તો આપણે બધાને ખબર હતી, શાંત રસ, દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ, માધુર્ય ભાવ. હવે અહીંયા એક છે હાસ્ય ભાવ. તમને એમ થાય કે હાસ્ય ભાવે પણ ભગવાનને કઈ રીતના પ્રેમ કરી શકાય? તો એક નાની એવી ઘટના છે કે નાના એવા કૃષ્ણ રમતા હોય છે, યશોદા માતાજી પણ હોય છે. તો એક બાવો એમની ઘરે આવે છે, એક મોટો બધો ઠેલો હોય છે, એવો બાવો આવે છે. તો કૃષ્ણજી એના માતા એને વાત કરે છે કે હું એમની પાસે નહીં જાઉં, એમ એની પાસે મોટો બધો ઠેલો છે, મને પૂરીને લઈ જાય તો. અને આ એ સાંભળે છે બાવો, અને એનું જે હાસ્ય છે એ રોકી નથી શકતો, અને ખડખડાટ હસે છે. એટલે આ જે છે ને એને હાસ્ય ભાવથી ભગવાનને પ્રેમ કર્યો, કે ભગવાન છે બોલે છે અને આપણે હસીએ છીએ, એક જાતનો પ્રેમ છે, બરાબર. હાસ્ય ભાવ. બીજો જે ભાવ છે અદ્ભુત ભાવ છે. અદ્ભુત ભાવ એમાં ઉદાહરણ આપીએ, નારદજી એક વખત દ્વારકા જાય છે, બરાબર. દ્વારકા જાય છે તો એ જોવે છે કે કૃષ્ણ છે એ 16,108 મહેલમાં પોતે બધે ઉપસ્થિત છે, બોડીલી, શરીરથી ભગવાન બધી રાણીઓના કૃષ્ણ પોતાના અલગ, સેપરેટ, બધાના જુદા જુદા છે. અને એક જગ્યાએ કૃષ્ણ છે એ કહેવાય કે બાળકો સાથે રમી રહ્યા છે, એક જગ્યાએ કૃષ્ણ છે એમની રાણી સાથે બેઠા છે, વાતો કરે છે, એક જગ્યાએ કૃષ્ણ છે એ ત્યાં અંદર બેઠા છે, વાતો કરે છે. બધી જગ્યાએ અલગ અલગ. તો નારદજી તો આમ અદ્ભુત કે આવું તમે ક્યારેય નહોતું જોયું, અદ્ભુત. તો આ જે આશ્ચર્ય જે રસ છે, અદ્ભુત રસ છે. પછી વીર રસમાં તો તમને બધાને ખ્યાલ હશે, આપણે ઉદાહરણ કોનું આપશું વીર રસમાં? ભીષ્મ પિતામહ. યસ, ભીષ્મ પિતામહ ભગવાનને વીર રસમાં પ્રેમ, બરાબર ને. તો ભગવાન તમે પૈડું લઈને મારી સામે ઘસી આવ્યા ને, બરાબર, મને ખૂબ ગમ્યું, હું એ જ રસમાં તમને પ્રેમ કરું. શ્રીમદ ભાગવતમાં પણ આવે છે. પછી કરુણા રસ. કોઈને ખબર છે કરુણા રસમાં આપણે કયું એક્ઝામ્પલ લઈ શકીએ? દ્રૌપદીનું. દ્રૌપદી, ઓકે, બરાબર છે, ચાલે, બરાબર. પણ હજી દ્રૌપદી તો પોતે મુશ્કેલમાં હતી માતાજી, બરાબર. એટલે કુંતી માતા પણ પોતે મુશ્કેલી. કરુણામાં કેવું હોય કે ભગવાન જયારે મુશ્કેલીમાં હોય ને આપણને કરુણા આવે કે કૃષ્ણને કઈક થઈ જશે તો, બરાબર. એ આપણે એના ઉપર કરુણા. આમાં ઊંધું છે કરુણા રસ. આનું ઉદાહરણ તમને આપું કે જયારે કાલિયા દમન થતો હતો ને, કાલિયા દમન જયારે થતો હતો ને, તો કાલિયા દમન થતો તો એ સમયે એના જે ગોપ બાળો એ નદીના કિનારે ઉભા હતા ને, એ બધા ખૂબ ડિસ્ટર્બ હતા કે મારા મિત્રને કઈક થઈ જશે તો ઓલો જે કાલિયા નાગ છે ને આખો વીટાઈ જાય છે કૃષ્ણને. તો એ બધા એટલા ડિસ્ટર્બ થઈ જાય છે કે એના ગોપ બાળો, એના મિત્રો છે કૃષ્ણના, એ બધા બેહોશ થઈ જાય છે, કેટલાય બધા. તો આ છે એને ભગવાન પ્રત્યે કરુણા છે, બેહોશ થઈ જાય છે, કરુણા. પછી રૌદ્ર રૂપમાં આપણે કોઈનું એક્ઝામ્પલ આપવું હોય તો એ જયારે રાજસુ યજ્ઞમાં કૃષ્ણજીને યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ભાઈ સૌથી શ્રેષ્ઠ પદ છે એ કૃષ્ણજીનું છે, બરાબર. તો એ સમયે ઘણા એનો વિરોધ કરે છે. તો જયારે નકુલ છે ને, નકુલ ઉભો થઈ જાય છે કે કોઈ કઈ બોલ્યા ને તો એ કે મારા તીર કે તમારા સગા નહીં થાય, નહીં કે મારા તીર કે યમનું આમંત્રણ લઈને આવશે તમારી પાસે, સીધા તમને યમના દ્વારે પહોંચાડી દેશે. નકુલ છે ખૂબ ક્રોધિત થઈ જાય છે. તો આ જે પ્રેમ છે એમનો નકુલનો કૃષ્ણ પ્રત્યે એ રૌદ્ર ભાવ છે. અને છેલ્લો ભાવ આવે છે, બરાબર, બીભત્સ ભાવ, બરાબર. બીભત્સ ભાવ એટલે શું? ઓકે, એક ભય, હા, બીભત્સ પછી ભાઈ, ઓકે, બીભત્સ ભાવ. બીભત્સ એટલે શું? તો ઘણી વખત કેવું થાય કે ખૂબ પાપ કર્મો આપણે કરેલા હોય ને, અને સાથે થોડી ભક્તિ થઈ હોય તો આપણે નીચલી યોનિમાં જાય, બરાબર. પણ એ સમયે પણ આપણે થોડી સ્મૃતિ હોય. તો બીભત્સ એટલે કેવું કે આજુબાજુમાં બધું ખરાબ હોય, જીવડા હોય, મળમૂત્ર હોય, નરકમાં આપણે પડ્યા હોય,
પણ છતાં એ ભાવમાં પણ કે કૃષ્ણ મારા કર્મોના કારણે મને આ શરીર મળ્યું છે, પણ છતાં મને તમારા પ્રત્યે પ્રેમ છે. તો આ જે ભાવ છે, બીભત્સ ભાવ, આજુબાજુમાં બધું ખરાબ છે, પોતાના કર્મો પણ એટલા ખરાબ હતા, છતાં કૃષ્ણને યાદ કરી શકે છે, એનો બીભત્સ ભાવ છે. અને ભયમાં પાછું કાલિયા દમન જ લઈએ કે કાલિયા નાગ છે એને એવું વિચારે છે કે ભાઈ હું તો, મારી પાસે ઘણી બધી શક્તિ છે, બરાબર, કૃષ્ણનું તો આવે શું મારી પાસે, પણ ભગવાન તેને હરાવી દે છે ને પછી કાલિયા નાગ છે ને શરણે જાય છે. અને ભયથી કાલિયા નાગ છે ધ્રુજે છે કે ભગવાન હું તો એક તુચ્છ આત્મા છું, મને તમે માફ કરો કૃષ્ણ, મને તમે જવા દો. તો એ જે ભય છે એ પણ ભગવાન સાથેનો એક પ્રેમનો ભાવ છે, એ ભય. તો આ બધા રસ છે ને એ આપણે લેવલ 2 માં જ કવર કરતા હોઈએ છીએ. આની તો આપણે ખ્યાલ હતું, આનું તો ખ્યાલ, એટલે આપણે અહીંયા કવર કરીએ છીએ. આગળ વધીએ. અર્જુન વિશ્વરૂપની તેની અનુભૂતિ. હવે આગળ છે ને અર્જુન એની અનુભૂતિઓનું વર્ણન કરી રહ્યા છે. અર્જુન શું કહે છે કે હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. જો સર્વ દેવી દેવતાઓ આવી ગયા, હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને પણ જોઉં છું, અને શિવજી તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને પણ જોઉં છું. જો બધા આવી ગયા, દિવ્ય બરાબર સર્પો પણ આવી ગયા. દિવ્ય સર્પ એટલે કયું? ગર્ભોદક્ષાય વિષ્ણુ, બરાબર ને? ગર્ભોદક સ્વયં જે ગર્ભોદક સમુદ્રમાં બિરાજે છે, જે સાપ ઉપર, દિવ્ય સાપ છે, આને પણ હું જોઉં છું. અને સૌથી ઉપર બ્રહ્માજી છે એને પણ જોઉં છું. મતલબ સર્વોચ્ચ જે બ્રહ્મલોક થી લઈ અને આખા બ્રહ્માંડની નીચેની સાઈડમાં જે ગર્ભોદક ઓશન છે, ગર્ભોદક સમુદ્ર છે, એમાં જે ગર્ભોદક વિષ્ણુ છે, એની પણ નીચે જે છે વાસુકી નાગ છે, દિવ્ય સર્પ છે. તો કૃષ્ણ હું એને પણ જોઈ રહ્યો છું. આ કે છે 14મો શ્લોક એક રહી ગયો કે ના આવી ગયો. ઓકે. તો આ બધાને હું જોઉં છું. જો વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજી તથા શિવજી સર્વ ઋષિઓને એક જ જગ્યાએ જોઉં છું. બધા આવી ગયા. દિવ્ય સર્પ એટલે નીચેથી લઈ અને ઉપર બ્રહ્માજી સુધી બધું આવી ગયું. મતલબ આદિથી લઈને અંત સુધી કૃષ્ણ બધું એક જ જગ્યાએ જોઈ રહ્યો છું. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. આનો ક્યાંય કૃષ્ણ અંત નથી, આનો ક્યાંય મધ્ય નથી, ક્યાંય આદિ નથી. બધી બાજુએ હું એ જ જોઉં છું. આ બાજુનો ફોટો જોવો તમે, આપણને થોડોક અંદાજ આવી શકે એટલા માટે સુંદર મજાનો ભગવાનના ભક્તોએ પિક્ચર મૂકેલું છે. ખૂબ સુંદર મજાનું છે, બરાબર છે. તો અહીં કે છે કે હે જગન્નાથ, આખા જગતના નાથ છે, હે વિશ્વરૂપ, સર્વત્ર મતલબ બધે બરાબર. તો આપણને એમ થાય કે હું તો એકલો છું ને હું કંઈક ખોટું કરી લઉં, તો નહીં, ભગવાન સર્વત્ર છે. ભગવાનની આંખો કેટલી છે જુઓ, અસંખ્ય આંખો છે. જો અહીં લખેલું છે અસંખ્ય ચક્ષુઓ છે. ભગવાનની આંખો બધે જ છે, ટ્રિલિયન ડી, અંતહીન છે, બરાબર. એટલે આપણને એવું થાય કે હું કંઈક ખોટું કામ કરી લઈશ ને કોઈ જોતું નથી. નહીં, ભગવાનની આંખો અસંખ્ય છે. ભગવાન બધું જોઈ રહ્યા છે. તો આ આપણે યાદ રાખવું જોઈએ. ઓકે. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી રૂપનું દર્શન કરું છું. જો અહીંયા લખે છે કે અનેક મુકુટો, અનેક ગદાઓ અને અનેક ચક્રો. આપણને બધાને એવું હતું ભગવાન પાસે ખાલી સુદર્શન ચક્ર એક જ છે. ભગવાન પાસે તો એવા અનેક ચક્રો છે. કૃષ્ણ પાસે અનેક ચક્રો છે, અનેક, બરાબર છે. દર્શન કરવું દુષ્કર છે. અર્જુન છે, ભગવાનનો પ્રિય ભક્ત છે, એટલો મોટો તપસ્વી છે, છતાં દિવ્ય દ્રષ્ટિ આપવા છતાં જો એમ કે છે એ થોડું દુષ્કર છે ભગવાન જાણે, બરાબર, જોવું. એક સમય એવું થાય છે કે અશ્વત્થામાને એમ થાય છે કે ભાઈ કૃષ્ણ છે ને ગેમ ચેન્જર છે, આ છે ને યુદ્ધમાં આવશે ને આ બધું બદલાવી નાખશે. આ કૃષ્ણને મારવો હોય તો કઈ રીતના મારવો? આના ઉપર બ્રહ્માસ્ત્ર તો કામ કરશે નહીં. એક કામ કરીએ, આનું છે ને પોતાનું સુદર્શન એના ઉપર ચલાવીએ ને આવું કઈક ગોઠવણ કરીએ. તો કૃષ્ણજીને જમવા બોલાવે છે ઘરે, અને કૃષ્ણજી તો જાય છે. કૃષ્ણજી કહે છે કે ભાઈ ગુરુ દ્રોણ મને ખૂબ પ્રિય છે ને આ તો એમના પુત્ર છે, તો ઠીક છે, ચલો હું જાઉં છું. તો કૃષ્ણજી જાય છે અને જમે છે, બધું પતે છે. પછી કૃષ્ણ પૂછે છે કે અશ્વત્થામા બોલો શું પ્રયોજન શું હતું મને બોલાવવાનું? અશ્વત્થામા કહે છે પ્રભુ, જો તમે મારી ઈચ્છા પૂરી કરો તો એક વસ્તુ જોઈતી હતી. બોલો શું હતું? તો કે તમારું સુદર્શન મને આપશો. એમાં શું મોટી વાત છે, ચલો
સુદર્શન એટલે સુદર્શન તરત પ્રગટ થાય છે, જતો રહે કે સુદર્શન ચલો જાઓ અશ્વત્થામા પાસે. સુદર્શન જવા નહીં ત્યાં તૈયાર થાય છે. અશ્વત્થામા ખૂબ ખુશ થઈ જાય છે, આવી જા અહીંયા કે હમણાં આ તારું સુદર્શન તારા ઉપર છોડીને તારો વધ કરી દે. ભગવાન કે પેલા ધારણ તો કરી લે, પછી તમે તારે છોડજે, આગળ જે કઈ કરવું એ કરજે, પેલા ધારણ કરી લે. સુદર્શન જાય છે અશ્વત્થામા આગળ. અશ્વત્થામાની બાજુમાં હજી નથી પહોંચતું ત્યાં તો અશ્વત્થામા આખો બળવા માંડે છે આગમાં. ખૂબ એના આખા શરીરે બળતરા ઉપડે છે, કારણ કે એનું તેજ જ એટલું છે, સુદર્શનનું તેજ એટલું છે. અને કે છે ભગવાન લઈ લો, ભૂલ થઈ ગઈ, ભગવાન લઈ લો, ભગવાન પાછું લઈ લો જલ્દી. અરે તું કેતો તો ને ધારણ કરી, એકવાર ધારણ તો કરી લે પેલા એકવાર. ના ભગવાન ભૂલ થઈ ગઈ મારી. અરે ધારણ તો કરી લે એકવાર. ના ભગવાન. તો સુદર્શનમાં જ આટલું તેજ છે, તો ભગવાનમાં કેટલું તેજ હોય. ઓકે, તો ભગવાન પાસે તો આવા અનેક ચક્રો છે. આપ જ પરમ આદ્ય શ્રેય તત્વ છો. અહીંયા શ્રેય તત્વ નથી, એકચ્યુઅલી જ્ઞેય તત્વ છો, કે આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય એટલે કે જાણવા લાયક જે હોય ને એને જ્ઞેય કહેવાય. આખી જિંદગી મનુષ્ય જન્મ આપણને મળ્યો, આખી જિંદગીમાં કઈ ખરેખર જાણવા લાયક હોય ને તો એ કૃષ્ણ છે. જ્ઞેય તત્વ છો આપ. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. આપ જ અવ્યય છો, પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. અંતિમ આશ્રય તમે છો ભગવાન. પુરાણ પુરુષ એટલે સિનિયર મોસ્ટ એવું ને, મોટી દાઢી વાળા, લાકડી હોય ને ઉધરસ આવતી હોય એ નહીં. બ્રહ્માજી લખે છે ને નવયૌવનમ ચ, બરાબર. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? કોણ કે છે સનાતન ધર્મ એટલે કયો ધર્મ? વળી હિન્દુ ધર્મ ને મુસ્લિમ ધર્મ ને આપણે સાંભળેલું, પણ આ સનાતન ધર્મ એટલે શું? એનો આદિ કે અંત નથી. ભગવાન શ્રી બોલો. હરે કૃષ્ણ. નૈયા માતાજીના બેકગ્રાઉન્ડ માં ખૂબ હોય છે. બોલો. આત્માને સનાતન ધર્મ કહેવામાં આવે છે. જો આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ, અને આત્મા છે એ કૃષ્ણનો નિત્ય દાસ છે. જીવે રે નિત્ય દાસ, જીવે રે કૃષ્ણ નિત્ય દાસ, એવું કઈક ચૈતન્ય ચરિતામૃતનો શ્લોક છે, હું ભૂલી ગયો છું. એ જે છે સનાતન ધર્મ. જો બાકી બધા ધર્મ તો આવે અને જતા પણ રહે, ઘણા બધા ધર્મો આવે, ઘણા બધા પ્રોફેટ લખે, કંઈક નું કંઈક લખે ને પછી આવે ને જાય. પણ જે એક જ ધર્મ છે, સેવાનો ધર્મ છે ને, એ એમનેમ છે, એ ચાલતો જ આવે છે સતત. તો એ જે છે કે જીવ છે કૃષ્ણનો દાસ છે અને એ સેવા કરવી જોઈએ આપણે, તો એને કહેવાય સનાતન ધર્મ. તો એના પાલક કોણ છે? કૃષ્ણ છે. આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો કૃષ્ણ, બરાબર. આપ અપાર મહિમાશાળી છો. કૃષ્ણનો મહિમા કેટલો છે, બરાબર. કૃષ્ણનો મહિમા કેટલો છે? કૃષ્ણ છે એ માખણ ચોરે અને એના ગીત ગાય જગજીતસિંહ ને અનુપ જલોટાજી, તો એમાં કરોડો રૂપિયા કમાય લે. બોલો, ચોરી કરવાના ગીતમાં કરોડો રૂપિયા કમાય લે. આ કૃષ્ણનો મહિમા છે, આ કૃષ્ણનો યશ છે. આપણે ચોરી કરીને આપણા કોઈ ગીત ગાય તો આપણા ઉપર કોર્ટ કેસ થઈ જાય, આવા ગીત તમે રિલીઝ જ કેમ કર્યા ભાઈ? આ કૃષ્ણનો મહિમા છે. કૃષ્ણ જયારે રણ છોડીને જતા રહીએ, બરાબર ને, જરાસંઘ સામે યુદ્ધ થતું હોય, 17 વખત કૃષ્ણ છે એ બીજા બધાને મારી નાખે, પણ જરાસંઘને જીવતો મૂકી દે. ભાઈ તું જા અને બીજા બધા કપટીઓને લઈને આવ, પછી બધાને હું મારી નાખીશ. પાછો જા, બીજાને લઈ આવ, એને પણ હું મારી નાખીશ. ભગવાનની યોજના હોય છે. છેલ્લે જરાસંઘ આવે છે 18મી વખત, તો બ્રાહ્મણોને લઈને આવે છે. તો કૃષ્ણ કે ચલો કઈ વાંધો નહીં, પ્લાન ચેન્જ કરી નાખીએ. દાઉ ભૈયા બલરામજી ભાગી જાય કે કઈ વાંધો નહીં, ભાગી જાય, રણ છોડી દે છે. એકચ્યુઅલી પ્લાન એવો હોય છે કે જરાસંઘનો વધ છે ભીમ દ્વારા કરાવવો હોય છે. શું કામ? તો કે જયારે યુધિષ્ઠિર મહારાજને ઇન્દ્રપ્રસ્થની સ્થાપના કરવી હોય ને, ત્યારે એને શક્તિનું પ્રદર્શન કરવું પડે. પહેલા કોઈ પણ રાજ્યને કહેવાય કે યજ્ઞ કરવો હોય અને સમ્રાટ બનવું હોય, ચક્રવર્તી શાસન કરવું હોય, રાજસુ યજ્ઞ કરવો હોય, તો એને પેલા શક્તિનું પ્રદર્શન કરવું પડે. તો શક્તિના પ્રદર્શન માટે જરાસંઘને રિઝર્વ રાખે છે ભગવાન, કે ભીમ મારશે એટલે શક્તિનું પ્રદર્શન થઈ જશે, બરાબર. ભગવાનની યોજના હોય છે. તો રણછોડ, બરાબર ને, રણ છોડી દે, ભાગી જાય, આમ તો કાયરતાનું લક્ષણ કહેવાય, પણ એની પાછળ મંદિર બની જાય ડાકોરમાં, બરાબર ને. કોણ બિરાજે? તો કે રાજા રણછોડ બિરાજે છે. એના ઉપર તો ગીત ગયા. એટલે ભગવાનનો મહિમા આવો છે. રણ છોડી દે તો મંદિર બની જાય, માખણની ચોરી કરે તો એના ઉપર તો ગીત વાગે ને બધા કરોડો રૂપિયા કમાય છે. ભગવાનનો યશ આવો છે. અપાર ઐશ્વર્યના માલિક છે ભગવાન, ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે, બરાબર. આપની ભુજાઓ અગણિત છે,
અને સૂર્ય ચંદ્ર આપની આંખો છે, હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યું છું કૃષ્ણ. આખું બ્રહ્માંડ છે તપે છે, બરાબર. મતલબ ભગવાન છે કાળ સ્વરૂપે આવે છે, બધાને હરી લે છે, આખું બ્રહ્માંડને તપાવી દે છે, બરાબર. તો અહીંયા ઘણી વખત આપણને આ ચેપ્ટરમાં એવું થાય કે ભાઈ અહીંયા વારંવાર અમુક વસ્તુ આવે છે. આગળ પણ કીધું કે અનેક હસ્તો છે, અનેક હાથ જોવા મળે છે. અહીંયા કે છે કે કહેવાય કે અગણિત ભુજાઓ જોવા મળે છે, બરાબર. તો આપણે એવું લાગે કે આમાં ઘણું રિપીટ આવે છે. તો જ્યારે ભગવાનના પ્રેમમાં આપણે ડૂબી જઈએ ને, પરમાનંદમાં હોય, આશ્ચર્યમાં હોય, અથવા ભાવ આવેશમાં હોય, તો આપણે ખબર ના પડે, એટલે રિપીટ થાય. એટલે અર્જુન ચિત્તથી પણ આ બધું ઘણું રિપીટ થતું હોય છે. સામે લખવામાં પણ રિપીટ થાય, સંજયને બોલવામાં પણ રિપીટ થાય. શું કામ? આનંદમાં ડૂબેલા છે. આ છે ને, આને સાહિત્યિક દોષ ના કહેવાય. પ્રભુપાદ લખે છે કે આ ભૂલ નથી, એમ સાહિત્યિક દોષ નથી. આ એ ભક્તનો ભગવાન પ્રત્યેનો પ્રેમ છે કે રિપીટ આવે છે. ઓકે, અર્જુનનું કાળ રૂપ, બરાબર. કૃષ્ણનું જે કાળ રૂપનું જે વર્ણન છે એ અર્જુન કરે છે, બરાબર. એ સમયનું અહીંયા પિક્ચર છે. જો ભગવાનના મુખમાં બધા પ્રવેશ કરી રહ્યા છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. ભગવાન તમે એક છો, છતાં આકાશ અને નીચે જેટલા આપણે 14 લોકો જોયેલા હતા, છતાં તમે બધી જગ્યાએ ભગવાન વ્યાપેલા છો. એ મહાત્મા આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. જો અહીંયા એનો મતલબ એવો થાય કે અર્જુને એકલાય વિશ્વરૂપ નથી જોયું, બીજા ઘણા બધા છે, બીજા લોકના રહેવાસીઓ કે જેને પણ વિશ્વરૂપ જોયું છે. અને બીજું એ કે અહીંયા એ પણ એવું થાય કે અર્જુનને સ્વપ્ન નથી આવેલું, બીજા બધા લોકના માણસોએ પણ જોયું છે. એ સંજય ખાલી અર્જુનને કહેવાય કે હાલ્યું ને કે ઇલ્યુઝન નથી, બરાબર. એ પણ અહીંથી આપણે ખ્યાલ આવે. પણ ભગવાને બધાને દિવ્ય દ્રષ્ટિ આપેલી છે, એટલે બધા જોઈ શકે છે. ઓકે, દેવોના સમૂહ આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાવો એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. અર્જુનના કારણે દર્શનનો લાભ છે બધાને મળે છે, એટલે બધા સ્તુતિ કરે છે. કારણ કે આ વિશ્વરૂપ દર્શન એ પહેલી વાર મળેલું છે, ફર્સ્ટ ટાઈમ, પહેલી જ વાર, બરાબર. આની પહેલા કોઈ આ રૂપ જોયું નથી, દેવોએ પણ નથી જોયું. અર્જુનને બતાવે છે, સાથે સાથે બધાને જોવા મળી જાય છે, એટલે બધા સ્તુતિ કરે છે. શિવજીના સર્વ આવિર્ભાવો હમણાં આપણે જોયું, 11 રુદ્રો, આદિત્યો 12 આદિત્યો, 8 વસુઓ, સાધ્યો એટલે કે જે ખૂબ સિદ્ધિ માટે તપસ્યા કરતા હોય ને, બરાબર, એને સાધ્યો કહેવાય. એ સિદ્ધ હોય, અષ્ટ સિદ્ધિ, નવનિધિ કે દાતા આપણે નથી કહેતા, 8 પ્રકારની સિદ્ધિઓ જેને મેળવી લીધી હોય, તો એ સાધ્યો કહેવાય. વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુતગણ, એક જ મિનિટ, કોલ આવી રહ્યો છે. મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે, બરાબર. આ બધાનું આપણે વિભૂતિ યોગમાં જોઈ લીધું છે, એટલે અત્યારે હું ડિટેલમાં નથી જતો. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર, ભયાનક દાંતોડા વિરાટ રૂપ જોઈને દેવો તથા બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. ભગવાન, હું થોડોક વ્યથિત થયો. અત્યાર સુધી તો શું હતું કે કૃષ્ણનું સ્વીટનેસ વાળું ફોર્મ હતું, એ મારી સાથે હતું, મારો મિત્ર હતો, પ્રેમાળ હતો. પણ હવે એ જ મિત્ર છે, એ આ જે ફોર્મ બતાવે છે, તો જોઈને આમ થોડુંક આશ્ચર્ય થઈ જાય છે, થોડોક ભય લાગી રહ્યું છે, બરાબર. જો કે અર્જુનને પાખંડીઓને એક્સપોઝ કરવા માટે ભગવાનને કહી તો દીધું કે ભગવાન બતાવો, પણ હવે ભગવાન અર્જુનને પણ એમ થાય છે કે ભાઈ આ મેં કહી તો દીધું, પણ આમાં થોડુંક ભય જેવું લાગે છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, આપને સ્પર્શતા અને તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. જો સર્વવ્યાપી વિષ્ણુ કહે છે, કારણ કે ભૌતિક જગતમાં ભગવાન પોતાનો વિષ્ણુ તરીકે વિસ્તાર કરી રહ્યા છે ને, મહાવિષ્ણુ તરીકે. અને પહેલા જેને કીધું તમે ભૌતિક જગતમાં કઈ રીતના પ્રવેશો છો, તો ભગવાન ભૌતિક જગતમાં એનો જે વિસ્તાર છે મહાવિષ્ણુ દ્વારા પ્રવેશે છે. આપણે જોયું ને, મહાવિષ્ણુ માંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર. એટલા એ કહે છે કે સર્વવ્યાપી વિષ્ણુ.
આપના સ્પર્શતા તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને, આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા મારું ચિત્ત ભયથી વ્યાકુળ છે. આટલો મોટો યોદ્ધા, આટલો મોટો તપસ્વી, બરાબર, અને એનું કહેવાય કે ધૈર્ય જે છે એ જાળવી નથી શકતો, કે જે એ આટલું મોટું યુદ્ધ કરવાનું છે, મહાભારતનું યુદ્ધમાં એ જવાનું છે, અત્યંત શક્તિશાળી છે, કેટલી બધી એના પાસે અસ્ત્રો શસ્ત્રોનું જ્ઞાન છે. આપણા જેવા તો યુદ્ધમાં જાય ને એની પહેલા ત્યાં જઈને બેહોશ થઈ જાય, ખાલી યુદ્ધ જોવાથી આપણે બેહોશ થઈ જઈએ. અર્જુન આટલો શક્તિશાળી હતો છતાં પણ એમ કે છે કે ભગવાન હું મારું ધૈર્ય જાળવી નથી શકતો. હે દેવાધિદેવ, હે વિશ્વના આધાર, દેવાધિદેવ, બરાબર છે, બધા દેવોના દેવ, આપણે દેવોના દેવ મહાદેવ, પણ મહાદેવના પણ માલિક કોણ? કૃષ્ણ. હે વિશ્વના આધાર, આપ મારા પર અનુગ્રહ કરો, હું આ પ્રમાણે આપના પ્રલયાગ્રીસમાં મુખોને તથા વિકરાળ દાંતોને જોઈને સંતુલન જાળવી શકતો નથી. હું ચારે બાજુથી મૂંઝાઈ જાઉં છું કૃષ્ણ, ચારે બાજુથી મૂંઝાઈ જાઉં છું. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકો તો આપના દાંતોની વચ્ચે ચૂર્ણિત જોઈ રહ્યો છું. ભગવાન આ રીતના બધાને દાંતની વચ્ચે ચૂર્ણિત કરી નાખ્યું. જો અહીંયા આ જે ફોટો છે ને એની બાજુનો પિક્ચર જોવો ને તો એમાં તમને ખ્યાલ આવશે કે બધા એમાં છે ને નદીનો પ્રવાહ જતો હોય ને બધા જઈ રહ્યા છે. જો અહીંથી ઉડતા ઉડતા બધા, બરાબર. તો આ બતાવવાનું કારણ શું છે ભાઈ? બરાબર ને? તો આ જે 26મો અને 27મા શ્લોકમાં ભગવાન જે બતાવે છે, બરાબર, બધા ભીષ્મ છે, દ્રોણ છે, કર્ણ છે, મુખ્ય યોદ્ધાઓ સામેવાળા બધા છે. શું કામ? તો કે અર્જુનને અત્યાર સુધી કરુણા હતી કે ભાઈ મારા દાદા ભીષ્મ, મારા ગુરુ દ્રોણ, બરાબર, એને હું કઈ રીતના મારું. તો ભગવાન અહીંયા પોતાનું સર્વભક્ષી જે કાળનું જે સ્વરૂપ છે ને એ બતાવે છે કે જો કાલથી કોઈ બચી શકે નહીં, કૃષ્ણ કહે છે, બરાબર. એટલે બધા, તને એવું લાગે કે બાર ભલે યુદ્ધ થતું હોય કે ના થતું હોય, તને એવું લાગે કે બાર બધા તલવારોથી યુદ્ધ કરશે ને મરશે, ભગવાન કે નહીં, ઓલરેડી બધાને મારી નાખ્યા છે કૃષ્ણ, ઓલરેડી બધા કિલ થઈ ગયા છે, તું ચિંતા ના કરીશ, બરાબર. જો બર્બરિક, તમને બધા એ ઘટના સાંભળી હશે. બસ આપણે આ લાસ્ટ શ્લોક લઈને પછી આપણે આવતીકાલે શરૂઆત કરીશું. તો બર્બરિક છે એ ભીમના પુત્ર ઘટોત્કચનો પણ પુત્ર બર્બરિક, બરાબર. તો એમને એને માતા વચન આપે છે કે ભાઈ બંને પક્ષમાં જે પક્ષ નબળો પડે ને, બરાબર, એ બાજુથી તારે લડવા જવાનું. તો એ આવે છે કમજોર સાઈડથી લડવાનું એમ કે છે. તો હવે આવું જો થાય તો એવું થાય કે ભાઈ પાંડવો કહેવાય પ્રબળ થઈ જાય તો આ ભાઈ કૌરવો બાજુ જતા રહીએ, ને કૌરવો પ્રબળ થઈ જાય તો આ ભાઈ પાંડવો બાજુ જતા રહીએ અને યુદ્ધ કરે. તો અલ્ટિમેટલી બર્બરિક એક જ વધે, બીજું કોઈ વધે જ નહીં, બરાબર. બર્બરિક એક, બાકી બધા મરી જવાના છે. પાંડવોને બર્બરિક તો મારી નાખે. તો ભગવાન એને સમજાવે છે ભાઈ તું તારું વચન નતું પડતું મૂક, અને જે બાજુ તારું ફેમિલી છે, જો અહીંયા તારા દાદા ભીમસેન છે, તારા પિતાજી ઘટોત્કચ છે, તું ભાઈ આ બાજુ આવી જા ને. પણ એ નથી માનતા, એમ કે ભગવાન વચન ના તોડો, મારી મમ્મીએ મને વચન આપ્યું, મને કઈ મોકલો છે ભગવાન મારી મમ્મીએ, હું એમાં ના ફેરફાર કરી શકું. ભગવાન કહે છે કે ઇટ્સ ઓકે. હવે જો ભગવાન કઈ કહેતા હોય તો આ વચન તો તુચ્છ કહેવાય, એમ આ વચનની શું વેલ્યુ, એમ ભગવાન પોતે કહે છે. પણ ઠીક છે, બરાબર. તો ભગવાન કહે છે આના સિવાય તું શું કરી શકે? તો બરાબર કે તમે જે કહો તે પ્રભુ, બરાબર, તમે જે કહો તે કરવું. ભગવાન કે ઠીક છે, તારું ગળું કાપીને મને આપી દે. બર્બરિક ને કહે છે, બર્બરિક કે કઈ વાંધો નહીં ભગવાન, ગળું કાપીને આપી દો. ગળું કાપીને આપે છે. પછી બર્બરિક છે ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન ખૂબ ઈચ્છા હતી કે હું મહાભારતનું યુદ્ધ લડું અને હું યુદ્ધ જોઉં, પણ હવે તો માથું જ કપાઈ ગયું, કઈ રીતના કરું? તો મારી તમને વિનંતી છે કે મને આ હું યુદ્ધ જોઈ શકું ને આવી કઈક વ્યવસ્થા કરો. તો કૃષ્ણજી છે એ જે માથું છે એવી જગ્યાએ સ્થાપિત કરે છે, કુરુક્ષેત્રની બાજુમાં ટેકરી ઉપર એવી જગ્યાએ સ્થાપિત કરે છે કે ત્યાંથી એ બધું યુદ્ધ જોઈ શકે. હવે ખાલી એ યુદ્ધ જોઈ શકે એટલે જો જનરલી આ રીતના માથું હોય તો ખાલી આગળ જ જોઈ શકે, પણ ભગવાન એને પણ દિવ્ય દ્રષ્ટિ આપે છે બર્બરિકને કે બધું જોઈ શકે આજુબાજુમાં. અને ખાલી જોઈ શકે એવું નહીં, બધાના સંવાદો પણ સાંભળી શકે, શું બોલી રહ્યા છે કે બીજા બર્બરિક એ પણ સાંભળી શકે. ભગવાન એને એવી શક્તિ પણ આપે છે, બરાબર. બાકી એક ખૂણામાં હોય તો ખાલી એક સાઈડ નું દેખાય નહીં, પણ નહીં, 18 દિવસ યુદ્ધ ચાલે છે અને બર્બરિક છે એનો સાક્ષી છે, કમ્પ્લીટલી એ જે છે એ જોવે છે બર્બરિક, બરાબર. યુદ્ધ પતે છે
એટલે આ બધા કહેવાય કે યુધિષ્ઠિર ભીમ ને બધા જાય છે કે ભાઈ બર્બરીક તમે તો યુદ્ધ જોયું આખું, બોલો બોલો મેન ઓફ ધ મેચ કોણ હતું એમ, બરાબર, કોણ આ મહાન, કોણ તલવાર વાળા મહાન છે, ભાલા વાળા, ધનુષ વાળા, શું લાગે છે? બર્બરીક ને કે છે, બર્બરીક કે છે કે ભાઈ મેન ઓફ ધ મેચ ને મેન ઓફ ધ સિરીઝ તો છે ને ભાઈ એક જ વ્યક્તિ છે. કોણ? કે કૃષ્ણ. એને તો શસ્ત્ર જ નતું ઉપાડ્યું. એ તમને એવું લાગે છે કે તમે બધા તલવારથી કાપો છો, તીરથી મારો છો, હકીકતે હું જોતો હતો કે બધાનું મૃત્યુ છે સુદર્શનથી થાય છે, અને બધા સુદર્શનના પ્રભાવની નીચે આવતા આવતા તમે બધા નીચે તલવાર મારો છો, પણ એકચ્યુઅલી સુદર્શનથી બધા મરતા હતા. એ હું જોઉં છું, કારણ કે બધા સુદર્શન નીચે આવે છે, બરાબર. તો આ રીતના ભગવાન છે એક કાળ સ્વરૂપે આવી અને બધાનો નાશ કરી નાખે છે. ઓકે, હવે 11.28 થી આપણે આવતીકાલે શરૂઆત કરીશું. 11.27 આપણે અહીંયા વિરામ લઈએ. ઓકે, તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. તો આવતીકાલે શ્લોક પઠન છે નહીં, બરાબર છે. શ્લોક પઠન આજે આખા ચેપ્ટર નું થઈ ગયું. બંને માતાજીએ ખૂબ સુંદર શ્લોક પઠન કર્યું. તો કાલે આપણી પાસે અડધી કલાકનો સમય વધે છે. તો એમાં આપણે આ જે 10 ચેપ્ટર કમ્પ્લીટ કરી લીધા ને એનું એક આપણે નાનું એવું રિકેપ લઈ લઈશું, બરાબર. તો તમે બધા